शरणं श्री कृष्ण शरणं ब्रह्मानंदं परमसुखदं केवलं ज्ञानमूर्ति द्वन्द्वातीतं गगनशिदशं तत्त्वमस्यादिलक्ष्यं एकं नित्यं विमलमचलं सर्वदेशाक्षिभूतं भावातीतं त्रिगुणरहितं सद्गुरु तम नमामि वंदे बोधमयं नित्यं गुरुर्शंकररूपिणं यमाश्रितोपि वक्रोपि चंद्र सर्वत्र वंद्यते गुरुदेव तुम्हारी जय जय गुरुदेव तुम्हारी जय जय गुरुदेव तुम्हारी जय जय हो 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 शंकर नाथ तुम्हारी जय जय हो शंकर नाथ तुम्हारी जय जय हो गोरखनाथ तुम्हारी जय जय हो गोरखनाथ तुम्हारी जय जय हो गुरुदेव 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 तुम्हारी जय जय हो गिर नारी तुम्हारी जय जय हो गिर नारी तुम्हारी जय जय हो गुरुदेव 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 तुम्हारी जय जय हो हे शंकरनाथ तुम्हारी जय जय हो शंकरनाथ तुम्हारी जय जय हो शंकरनाथ तुम्हारी जय जय हो गुरुदेव तुम्हारी जय जय हो शंकरनाथ तुम्हारी जय जय हो गुरुदेव तुम्हारी जय जय हो यदा सर्वे प्रविद्यन्ते हृदय ग्रन्थयस्त कामाग्रन्थिस्वरूपेण व्याख्याता श्रुतिशेषतः जारे हृदयनी सर्वे ग्रंथियों अत्यंत भेदाई जाए छे
આ પ્રસિદ્ધ શ્રુતિના બાકીના ભાગથી કામનાઓ હૃદયના ગ્રંથિ સ્વરૂપ વડે વ્યાખ્યાન કરેલી છે. વિષય તૃષ્ણાઓનો નાશ થવો એ હૃદયની ગ્રંથિઓનું ભેદાવું છે. તે ગ્રંથિ ભેદન વિવેક વડે અહંકારના અને ચૈતન્યના એકપણાની ભ્રાંતિની નિવૃત્તિ થવાથી થાય છે. એ જડ ચેતનની ગ્રંથિનો ભેદ અનુભવ સિદ્ધ હોવાથી અપ્રત્યક્ષ નથી, પણ જ્ઞાનીઓને તે પ્રત્યક્ષ છે. અપ્રવેશ્ય ચિદાત્માનં પૃથક પશ્યંતહં કૃતિં ઇચ્છંસ્તુ કોટિ વસ્તુનિ ન બાદો ગ્રંથિ ભેદતઃ. ચિદાત્માનો અહંકારમાં પ્રવેશ નહીં કરાવીને અહંકારને પૃથક જોનારા આત્મવેત્તા મહાપુરુષો પોતાના પ્રારબ્ધ કર્મ કરોડો વસ્તુને ઈચ્છતા છતાં પણ ચેતન અને જડની ગ્રંથિનો ભેદ થવાથી તેમની જ્ઞાન નિષ્ઠામાં અડચણ આવતી નથી, અર્થાત તે ઈચ્છા વડે એમનું આત્મજ્ઞાન નાશ પામતું નથી. શ્રીમદ વિદ્યારણ સ્વામીના રચિત આ વેદાંતના પ્રક્રિયા ગ્રંથ પંચદશીનો અભ્યાસ આપણે સૌ ઘણા વર્ષોથી કરી રહ્યા છીએ. તેનું ચિત્રદીપ પ્રકરણ અને આગળનો શ્લોક અહીંથી આપવામાં આવ્યો છે. યોગ જેને ચક્રભેદન કરે કહે છે, યોગની નિષ્ઠા ચક્રભેદન વડે સાક્ષાત્કારની છે અને જ્ઞાનની નિષ્ઠા ગ્રંથિભેદન વડે સાક્ષાત્કારની છે. જડ અને ચેતનમાં પડેલી ગ્રંથિ ભિદ્યતે હૃદય ગ્રંથિ છિદ્યતે સર્વ સંશયા શિયતે ચાશ્ય કર્માણી દ્રષ્ટ એવાત્મનિશ્વરે. તો જેમ એક ગોળો જોતા હોય, તમે પીળા રંગનો ગોળો જોઈ રહ્યા છો, આ ભાઈનો વિડીયો છે એનો, તો કરંટની સત્તાથી જે ગોળામાં તાર છે, ટંગસ્ટન ધાતુનો તાર છે, અને કરંટની સત્તાથી આખો લાલ થઈ ગયો છે, ગરમ થઈ ગયો છે. સત્તા કરંટની છે. તો જે જડ વસ્તુ છે એમાં જાણે ચેતનતા આવી ગઈ છે કરંટની સત્તાને લઈને. એમ એક જ ચૈતન્યમુજ બ્રહ્મની હાજરીથી અંતઃકરણ આભાસમાં ઊભી થતી અહંકારની વૃત્તિ ચેતન લાગે છે. હા, તો અહંકારની વૃત્તિ અને આત્મા વચ્ચેની જે ગ્રંથિ છે આને જ વેદાંતમાં ચિજ્જડ ગ્રંથિ કહે છે, વિદ્યતે હૃદય ગ્રંથિ. તો કે આ હું બોલું છું, જુઓ હું, તમે હું બોલો છો, આ બધા જેટલા જીવ છે બધા હું બોલે છે. જાગો એટલે હું બોલવા માંડ્યા, નાના પ્રકારના તમે હુંના વિશે ખ્યાલ મેળવ્યા છે. ચાલો છો, હું ચાલું છું, હું બેસું છું, હું ઊઠું છું, હું ખાઉં છું, હું પીવું છું, નાના પ્રકારનો અહંકારની વૃત્તિ છે એ ક્ષણ ક્ષણનો ખેલ કરી રહી છે. જેમ તમે તો આ શરીરના કપડાં આજે બદલ્યા છે અને સવારે પાછા ફરી બદલશો, પણ અહંકારની વૃત્તિ ક્ષણ ક્ષણ કપડાં બદલી રહી છે. હમણાં ચાલતા હતા તે વખત તમે બોલતા હતા, હું ચાલું છું, હું બેસું છું, આ જ અહમ વૃત્તિ છે જે હું ચેતન આત્માની હાજરીથી નર્તન કરી રહી છે. આ મારું અસ્તિત્વ નથી, મારી હાજરીથી જેમ કરંટની સત્તાથી આખો એ ગોળો લાલ થઈ જાય છે, એમ મારી સત્તાથી આ અહમ વૃત્તિ નાના પ્રકારના વેશ પરિધાન બદલી રહી છે. પણ જ્યાં સુધી મને મારા આત્માનું અજ્ઞાન હોય ત્યાં સુધી આ જ વૃત્તિને હું મારું સ્વરૂપ સમજું છું. તો આત્મા તો હું આમાં કોણ છું તે વેદાંતની આટલી પ્રક્રિયાના અંતે તો ખ્યાલ આવ્યો હશે. અહંકારની વૃત્તિ છે તે ખેલ બદલી લે છે, હું ચાલું છું, હું બેઠું છું, હું ખાઉં છું, હું પીવું છું. જુઓ, શૂદ્રપણાનો અહંકાર છે, હું પટેલ છું, હું દરબાર છું, હું ભણેલો છું, હું વૃદ્ધ છું, હું જ્ઞાની છું, હું અજ્ઞાની છું. આવા અહમના બે સ્વરૂપ છે પ્રશાંત મૂર્તિજી, એક કાર્ય અહમ અને એક કારણ અહમ. તો આ કાર્યરૂપ અહમ નાના પ્રકારના ખ્યાલ કરતો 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 થાકી જાય છે.
અને સ્વપ્ન અવસ્થામાં કોઈ આગવી જ વૃત્તિ ધારણ કરી લે છે, રાજા બની ગયો, રાણી બની ગયો, શું ના શું બની ગયો, આ અહંકારની વૃત્તિ જ બને છે, મારો આત્મા નહીં. અને સ્વપ્નની સૃષ્ટિમાં પણ થાકી જઈને પોતે કારણરૂપ અહમમાં લીન થઈ જાય છે ઊંઘે તે વખતે. હા, તો ગહેરી ઊંઘમાં એ મારી અહમ વૃત્તિ કારણરૂપ અહમમાં લીન થઈ છે, તો ગહેરી ઊંઘમાં અહમ વૃત્તિ કારણસ્થ લીન થઈ ગઈ છે, તો ગહેરી ઊંઘમાં એક તત્વ જાણનારું બચે છે, જે અહમ વૃત્તિના અભાવને જાણી રહ્યું છે. હા, જાગીને તમે એ તમારી ઊંઘના અનુભવને વર્ણન કરો છો. હા, ઊંઘમાં જે શાંતિ થઈ હતી એની સ્મૃતિ કોઈ કેવા તત્વમાં છે? ગહેરી ઊંઘમાં અહમ વૃત્તિ કારણરૂપ અહમમાં લીન થઈ ગઈ છે, તો એ કેવું તત્વ છે જે ગહેરી ઊંઘમાં પણ જાગતું છે, ગહેરી ઊંઘમાં પણ પ્રકાશિત છે. આ મારું ચિદવસ્તુ, મારી આત્મસત્તા છે, જે અહંકારની વૃત્તિથી તો અલગ જ છે. ગહેરી ઊંઘમાં કોઈ અહંકારની વૃત્તિ ફૂરતી નથી, તો હું તો છું, એ મારો વાસ્તવિક હું છે, એ મારો વાસ્તવિક હું છે, એ કારણરૂપ અહમ અને કાર્યરૂપ અહમ બંનેને સત્તા આપનારો છે. જેમ ગોળામાં ટંગસ્ટન ધાતુનો તાર છે, તો એને સત્તા આપીને અજવાળું કરનારો એક કરંટ છે, અને તૂટી જાય છે તાર, તો એ તૂટેલા તારને પણ કરંટની સત્તા તો એમની એમ જ જોઈ રહી છે, જાણી રહી છે, પ્રકાશી રહી છે, સ્ફૂર્ત કરી રહી છે. એમ કાર્યરૂપમાં મારો ગમે તેટલો નાચે, ચાહે જાગ્રતમાં ક્યાંય સ્વપ્નમાં અને કારણરૂપ અહમમાં લીન થઈ જાય ઊંઘમાં, તો એ એક ચૈતન્ય એવું વધે છે જે ઊંઘને પણ પ્રકાશી રહ્યું છે, એ મારી અહંકારરૂપ વૃત્તિથી મારી આત્મસત્તા તો બિલકુલ ભિન્ન અને પૃથક છે. જ્યાં સુધી એ મારી આત્મસત્તાને મેં ઊના રૂપે જાણી નથી, એ આત્માના અજ્ઞાનમાં, આત્મ અજ્ઞાનના પ્રમાદમાં, આ અહંકાર વૃત્તિ સાથે જે મારું તાદાત્મ છે, આને વેદાંત ચિજ્જડ ગ્રંથિ કહે છે. હા, ચિજ્જડ ગ્રંથિ કહે છે. છું કંઈક અને બની ગયું છું કંઈક. ચેતનતા તો મારી છે, પણ મારી ચેતનતાના અભાસમાં અંતક, મારી ચેતનતાના સત્તામાં, મારા ચૈતન્યપણાના સત્તામાં આખું અંતઃકરણ ચેતન બનતું થઈ ગયું છે, આભાસી ચેતન. હા, તો એક આભાસી ચેતન ખડો થયો છે, જેને અહંકાર કહે છે, અને આ અહંકાર સાથે જેનું તાદાત્મ છે, આ ચિજ્જડ ગ્રંથિ છે, પ્રત્યેકના હૃદયમાં ઘર કરીને બેઠેલી છે. તો પ્રત્યેક બોલે છે હું છું, પ્રત્યેકને હુંનું ભાન થઈ રહ્યું છે. જુઓ, ક્યાંયથી લાવવાનું નથી, જાગ્રતમાં, સ્વપ્નમાં, સુષુપ્તિમાં હુંનું તો ભાન છે. તો હું રૂપ જે ભાન થઈ રહ્યું છે, સામાન્ય ભાન, એ તો તમારી આત્મસત્તા છે, પણ હું છું આવું જે વિશેષ ભાન થાય છે, એ અહંકાર વૃત્તિ સાથેનું તાદાત્મ છે. તાદાત્મ કેવળ કલ્પેલું, અને આ ચિજ્જડ ગ્રંથિ છે. તો વેદાંતના શ્રવણ વડે આ ચિજ્જડ ગ્રંથિ ભેદાઈ જાય છે, જેને યોગીઓ કહે છે ચક્ર ભેદન, અને એને વેદાંત કહે છે ગ્રંથિ ભેદન. એ ગ્રંથિ જ પડી ગઈ છે. રામાયણમાં પણ સ્પષ્ટ કહ્યું, જડ ચેતન હી ગ્રંથિ પરી ગઈ, યદપિ મૃષા છૂટત કઠિનાઈ. તો જાગે છે કોણ? પ્રશાંત મૂર્તિ જે જાગે છે એ પણ અહંકારની વૃત્તિ જ છે. અને ઊંઘે છે કોણ? એ અહંકાર રૂપ વૃત્તિ જ ઊંઘે છે. મુજ બ્રહ્મ સ્વરૂપ આત્માને ઊંઘવાની અને જાગવાની સંભાવના નથી. આ તો ચિજ્જડ ગ્રંથિ દ્રઢ થવાને લઈને એ અહંકાર વૃત્તિના ઉદય વખતે એમ હું બોલું છું હું જાગ્યો, અને પછી એમ હું બોલું છું હું ઊંઘી ગયો છું. હા,
જેને હું આત્મજ્ઞાન વડે, તે બ્રહ્મનિષ્ઠા વડે, તે આત્મસત્તાના પ્રકાશ વડે જાગી જાય છે, એને ખબર પડી જાય છે હું જાગે પણ નહીં અને હું ઊંઘે પણ નહીં, હું વ્યક્ત પણ ના થાય, જે મારો બ્રહ્મ વાસ્તવિક હું છે તે કદી ઊંઘે પણ નહીં, કદી જાગે પણ નહીં, કદી વ્યક્ત પણ ના થાય, કદી અવ્યક્ત પણ ના થાય, કદી જન્મે પણ નહીં, કદી મરે પણ, કદી આવે પણ નહીં, કદી જાય પણ નહીં. જુઓ અહંકારની વૃત્તિ ગહેરી ઊંઘમાં શાંત થઈ ગઈ છે. કુછ નહીં હૈ, ફિર ભી કુછ નહીં હૈ એસા કહેને વાલા મેં હું. જેવી રીતે આ ઘરમાં બહુ બધા છે પણ બધા જતા રહ્યા તો એ બધા જતા રહે એવું કહેનારો હું છું, એમ અહંકારની વૃત્તિ નાચતા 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 નર્તન કરતા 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 અનેક વેશ બદલતા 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 જાગ્રતમાંથી સ્વપ્નમાં અને સ્વપ્નમાં પણ અનેક પ્રકારના ખેલ ધારણ કરતી કરતી કારણરૂપ સુષુપ્તિમાં જઈને લીન થઈ જાય છે. તે વખતે કોઈ બચે છે? હા, જે ચૈતન્ય બચે છે એ અહંકાર વૃત્તિથી બિલકુલ પૃથક છે. જોનારો છે, જાણનારો છે. જેમ એક પ્રકાશના અજવાળામાં એક નર્તકી 10 સહનર્તકીઓ સાથે નર્તન કરી રહી છે, નાચી રહી છે, એક નર્તકી નાચી રહી છે, અનેક પ્રકારની ભાવ ભંગીમાં બતાવી રહી છે, હાસ્યની, કરુણની, રુદનની, આ બધી નર્તકીના હાવ ભાવ એક જ અજવાળામાં પ્રકાશિત થઈ રહ્યા છે. એમ મારી અહંકાર રૂપ વૃત્તિ જાગ્રતમાં અનેક પ્રકારના અભિમાન ધારણ કરે છે તો એ મુજ ચૈતન્ય આત્માને તો શું છે? જે સુષુપ્તિ વખત પ્રકાશક હતો એ જાગ્રત વખતે પ્રકાશક જ છે. જે અહંકારની વૃત્તિના અભાવને પ્રકાશ કરતો હતો એ જાગ્રત અવસ્થામાં પણ અહંકારના આ નાના પ્રકારના ખેલને કેવળ પ્રકાશી જ રહ્યો છે એમ વેદાંત કહે છે. એના પ્રકાશપણામાં કાંઈ ફરક નથી પડતો. જો તમે આ ચિજ્જડ ગ્રંથિને ભેદીને તમે કોણ છો તે તત્વમાં જાગી જશો તો અહંકારની વૃત્તિ કાર્ય અને કારણ રૂપમાં ખેલ કરી રહી છે. તમે તો એનાથી પૃથક. જેમ અજવાળામાં નર્તકી નાચે છે, અજવાળાને શું? જેમ આકાશમાં વાદળ આવજા કરે છે આકાશને શું? એમ તમારા એ સ્વયં પ્રકાશ રૂપ બ્રહ્મમાં અહંકારની વૃત્તિ આવજા કરે છે, વ્યષ્ટિમાં પણ અને સમષ્ટિમાં પણ. આ વ્યષ્ટિમાં જે અહંકારની વૃત્તિ છે એને જીવપણાનું ભાન થાય છે અને આખી સમષ્ટિમાં જે અહંકારની વૃત્તિ છે એને ઈશ્વરપણાનું ભાન થાય છે. તો તમે કોણ છો શંકરભાઈ? તમે સ્ત્રીએ નથી ને પુરુષે નથી, આ તમારી અહંકારની વૃત્તિએ કરેલો ખેલ છે. રમેશભાઈ, તમે માછીએ નથી ને બ્રાહ્મણે નથી, તમારી અહંકારની વૃત્તિએ કરેલો ખેલ છે. તમે ભણેલાય નથી ને તમે અભણે નથી નંદુમાં, તમારી અહંકારની વૃત્તિએ કરેલો ખેલ છે. તમે રૂપિયાવાળા પણ નથી અને તવંગર નથી અને ગરીબે નથી, તમારી અહંકારની વૃત્તિએ કરેલો ખેલ છે. તમે સ્ત્રીએ નથી ને પુરુષે નથી, તમે જાગતાય નથી ને તમે ઊંઘ્યાય નથી, તમે જન્મ્યાય નથી, તમે મર્યાય નથી, તમે જીવ પણ નથી ને તમે ઈશ્વર પણ નથી, આ બધી એક જ અહંકારની વૃત્તિમાં દેખાઈ રહ્યું છે, જેનો શુદ્ધ એ બ્રહ્મ સ્વભાવમાં અભાવ છે. એ આવો સંતો અમારા દેશ મારેલો, આવો સંતો અમારા દેશ મારેલો, ત્યાં છે બ્રહ્મ જ્યોતિનો પ્રકાશ રે, એવો આદેશ રડિયા મણોરેલો, એ જી રે એવો આદેશ રડિયા મણોરેલો. તો આ અહંકારની વૃત્તિ અહીં ખડી થાય છે. જીવ નામે ઓળખાય છે એને સત્તા આપનારું તો હું જે ચેતન છું. બહુ સરસ પંચદશીકાર કહે છે, જેને પોતાના તે ચિદાત્મા બ્રહ્મ સ્વરૂપને અહંકારમાં કલ્પ્યો નથી,
જેમ તમે ક્યારેક તમારા પડછાયામાં પોતાને કલ્પી લો તો તમને કોણ કહે, ના કોણ પાડે? જેમ તમે તમારા પડછાયાથી અલગ છો, તેમ તમારી અહંકાર રૂપ વૃત્તિથી પણ અલગ છો. અહંકારની વૃત્તિ તો આખેલ બદલી રહી છે ક્ષણ ક્ષણ. જેમ આજે પહેરેલા કપડા તમે કાલ સવારે ઉતારી દેશો, પણ અહંકારની વૃત્તિ તો ક્ષણ ક્ષણ ખ્યાલ બદલી રહી છે. જાગ્રતમાં જાગ્રત થઈ ગઈ છે, જાગે છે તે પણ અહમ વૃત્તિ છે, અને ઊંઘે છે તે પણ અહમ વૃત્તિ છે. મૂળ ચૈતન્ય આત્મા તો જાગ્રતની વૃત્તિને પણ ઉદ્ઘાટિત કરે છે, અવભાસિત કરે છે, પ્રકાશિત કરે છે, અને સ્વપ્નની વૃત્તિને પણ અવભાસિત કરે છે, પ્રકાશિત કરે છે. અને સુષુપ્તિમાં આ વૃત્તિના અહંકાર રૂપ વૃત્તિના અત્યંતા ભાવને પણ પ્રકાશિત કરે છે. જો ગહેરી ઊંઘમાં હૈ વહી એ સૃષ્ટિ રૂપ પ્રલય કે બાદ ભી હૈ, બે તત્વ એક જ છે. જેમ તમને આ વ્યષ્ટિમાં સુષુપ્તિ આવે છે, કાંઈ નથી, કોને આવી છે? આ અહંકાર રૂપ વૃત્તિ એ કારણ અહમમાં જઈને લીન થઈ ગઈ છે. તમે નહીં, જે જાગી હતી એ સૂઈ ગઈ. તમે નહીં, તમે જાગ્યા નથી, તમે ઊંઘ્યા નથી, તમે તો ઊંઘમાં તે વૃત્તિનો અભાવ જોઈ રહ્યા છો. એ જ રીતે શંકરભાઈ, જેને તમે આ જગત કહો છો, અનંત બ્રહ્માંડ કહો છો, આ વ્યષ્ટિમાં જે ઊંઘ વખતે વધે છે, એ જ આ વ્યષ્ટિ આ સમષ્ટિ રૂપ બધાના પ્રલય વખતે એ જ તત્વ વધે છે. જેમ અહીંયા અહંકાર વૃત્તિને જીવ કહેવાય છે, એમ ત્યાં અહંકાર વૃત્તિને ઈશ્વર કહેવાય છે, જે આખી સમષ્ટિમાં એ જ ચેતનમાંથી ઉઠે છે. અહમ વૈશ્વા નરો ભૂતવા પ્રાણીનામ દેહમાં આશ્રિત, એ જ લય થઈ જાય છે, કારણ રૂપ અહમમાં લન થઈ જાય છે. સમષ્ટિ કારણ રૂપ અહમ એ ઈશ્વર છે, અને વ્યષ્ટિ કારણ રૂપ અહમ એ જીવ છે. સમષ્ટિ કારણ રૂપ અહમ કલ્પિત, અને વ્યષ્ટિ કારણ રૂપ અહમ આ જીવ છે, પેલો ઈશ્વર છે. પણ કે બ્રહ્મ કોણ છે? જોવા, વ્યષ્ટિ કારણ રૂપ અહમ સૂઈ ગયો છે, કારણમાં લીન થઈ ગયો છે, તે વખતે કોઈ બચે છે? તે સમષ્ટિ કારણ રૂપ અહમ લીન થઈ જાય તોય બચે છે. હે શ્વેત કેતુ, તત્વમ અસી તે તું છે. અપને આપ કો જ્ઞાની વહાં મિલા દેતા હૈ. આવો સંતો અમારા દેશ મારી લો, આવો સંતો અમારા દેશ મારી લો, ત્યાં છે બ્રહ્મ જ્યોતિ નો પ્રકાશ રે. જગત છે ત્યાં, એ તો અહમ વૃત્તિના સાપેક્ષ જ ભાષે છે. જીવ છે ત્યાં, કે ના ભાઈ, એ તો ઈશ્વર રૂપ અહમની સાપેક્ષ જ આ બધા જીવ બાચી રહ્યા છે. તો કે ઈશ્વર છે ત્યાં, ત્યાં છે બ્રહ્મ જ્યોતિ નો પ્રકાશ રે, એવો આદેશ રડી આમણો રે નો, એ જી રે, એવો આદેશ રડી આમણો રે લો. પંચદશી કાર કહે છે, જેની આ ચિજ્જડ ગ્રંથિ ભેદાઈ જાય છે, આત્મવસ્તુનું જ્ઞાન થઈ જાય છે, એ પોતાની આત્મસત્તામાં રમાણ કરે છે. દેહમાં દેખાતો હોવા છતાં પણ આખા આકાશને ઢાંપીને બેઠો છે, આકાશથી પણ સૂક્ષ્મ પોતાના એ ચૈતન્ય સ્વરૂપમાં બેઠો છે, આકાશને પણ ઢાંપીને બેઠો છે, દેખાય છે આવડો. જેમ આ ઘરમાં રહેલા આકાશને જ્ઞાન થઈ જાય કે હું તો અનંત આકાશ છું, તો આ ઘરમાં રહેલું આકાશ અનંત અનંત બ્રહ્માંડોને ઢાંપીને બેઠું છે. એમ જેને એ પોતાના ચિજ્જડ ગ્રંથિ ભેદાઈ જતા પોતાની આત્મસત્તાનું જ્ઞાન થઈ જાય છે,
જેને આત્મસત્તાનું જ્ઞાન થઈ જાય છે એ તો એટલે જતા જઈને બેઠો છે. અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપો વિભુવ્યાપ સર્વત્ર સર્વેન્દ્રિયાણમ સદા મે સમત્વમ ન બંધમ ન મોક્ષ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ ન મે મૃત્યુ શંકા ન મે જાતિ વેદ પિતા નૈવ મે નૈવ માતા ન જન્મ ન બંધો ન મિત્ર ગુરો નૈવ શિષ્ય ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. ઝીણી નજરથી જોતા તારી પામરતા જાય વૈયા. આહા, ઝીણી નજરથી જુઓ તો અહમ અને આ જીવ દશામાં કોઈને મોટા થવું છે, સમુદ્ર ગમે તેટલો મોટો થાય પ્રશાંત મૂર્તિજી તો પણ દરિયો ના થઈ શકે, તરંગ ગમે તેટલી મોટી થાય પણ દરિયો ના થઈ શકે, યાદ રાખજો. તો અહંકારની વૃત્તિમાં હવા ગમે એટલી ભરો, તમે ઇન્દ્રની પદવી સુધી જતા રહો પણ તમે દરિયો ના થઈ શકો. તરંગ પોતાનું તરંગપણું છોડી દેતો. ઝીણી નજરથી જોતા ભૈયા, ઝીણી નજરથી જોતા ભૈયા, તારી પામરતા જાય ભૈયા, તારી પામરતા જાય ભૈયા. અલ્યા રમેશ બાબા, જો તરંગ પોતાનું તરંગપણું છોડે તો એ અખંડ પાણીનું હોવાપણું જ છે. એમાં શુદ્ર અહમ જે ખડો થયો છે, કલ્પના જેમ રાતે સપનામાં કઈ તમારાથી પૃથક હું થઈ ગયો છે, એમાં જાગ્રત નું હું પણ તમારા વાસ્તવિક બ્રહ્મથી તો કઈ પૃથક જ છે, જે કઈ ના કઈ બનીને અને એની જ પામરતા છે. પણ ઝીણી નજરથી જોતા ભૈયા, ઝીણી નજરથી જોતા ભૈયા, તારી પામરતા જાય ભૈયા, તારી પામરતા જાય, તારી શુદ્રતા, તારી પામરતા, દેહાત્મ બુદ્ધિ, હું વિશેના ખ્યાલ તારા તારા કરપેલા અહંકારની વૃત્તિમાં કલ્પિત છે. સ્ત્રી પણ પુરુષ પણ કેટકેટલી કલ્પના છે જુઓ તો ખરા, અને જેટલી બ્રહ્મથી પૃથક કલ્પના છે તે દુઃખદ છે. દુઃખ નામની કોઈ વસ્તુ નથી, જેટલી બ્રહ્મથી પૃથક છે બધી દુઃખદ. જીવ દશા દુઃખદ છે, ભગવાનની સૃષ્ટિમાં તે બ્રહ્મની સૃષ્ટિમાં કોઈ દુઃખ નથી. પામરતા કેવી રીતે જાય? લો, નાના છોકરા રમત રમી રહ્યા છે, હું ઘણી વાર ઉદાહરણ આપું છું, પાવડરનું પાણી લઈને આમ ફુગ્ગો ઉડાડ, તો હવે પાણીની દિવાલ થઈ ગઈ છે અને એક પરપોટો બની ગયો છે, આવડી પારદર્શક દિવાલ અને એમાં આવડું આકાશ, પામર થઈ ગયું છે જે ફુગ્ગાના સાથે ઉડી રહ્યું છે. ફુગ્ગો ઉડે તો ઉડી રહ્યું છે, કેટલી વાર ઉડશે પણ એની શુદ્રતા છે, બચી રહેવા માંગે છે, હું બચેલું રહું. અલે ડબલા ભાઈ, જે પેલા પરપોટામાં આકાશ છે એ તો પરપોટાના બારે છે, અખંડ છે,
પરપોટામાં આકાશ નથી, આખો આકાશમાં આ બધા પરપોટા છે. પરપોટાની દિવાલ ફૂટે તો અખંડ હોવાપણામાં જ છે, ના ફૂટે તો અખંડ હોવાપણામાં છે. પરપોટો ઉડે છે, અંદરનું આકાશ નહીં એ તો ભ્રાંત થઈ રહ્યું છે. એમ ચિત્જળ ગ્રંથિથી આ દેહરૂપી પરપોટામાં તમે તમને કલ્પી લીધા છે. પણ ઝીણી નજરથી જોતા ભૈયા, ઝીણી નજરથી જોતા ભૈયા, તારી પામરતા જાય ભૈયા, તારી પામરતા જાય. અને પામરતા શું છે પ્રશાંત મૂર્તિ? પરપોટો બન્યો છે આકાશ નહી, એમાં બધા દેહ બને છે. તમારી આત્મસત્તા બ્રહ્મ નહીં, આદ સત, જુગાદ સત, નાનક કોણ સે ભી સત, જો પહેલે થા નાનક, બાદ મે ભી હૈ ઓર અભી ભી હૈ. જો જે પરપોટાના બુદબુદાના ભીતર આકાશ છે તો પહેલા છે, પછી છે, હમણાં છે. કદી ન જન્મે કદી ન મરતો, કદી ન જન્મે કદી ન મરતો, કદી ન ધરતો કાય ભૈયા, કદી ન ધરતો કાય ભૈયા, ઝીણી નજરથી જોવા જાતા, ઝીણી નજરથી જોવા જાતા, તારી પામરતા જાય ભૈયા, તારી પામરતા જાય ભૈયા, તારી છે આ લીલી વાડી, તારી છે આ લીલી વાડી, તારા વિનય સુકાય ભૈયા, તારા વિનય સુકાય ભૈયા. કરંટની સત્તાથી પંખો તો ફરે છે, એમ મારી ચેતનતાની સત્તાથી બ્રહ્મા વિષ્ણુ મહેશ આખી પ્રકૃતિના બધા પૂતગલો શાંત થઈ જાય તો તે ચેતના તો મારી છે. તારી છે આ લીલી વાડી, તારી છે આ લીલી વાડી, તારા વિણ એ સુકાય ભૈયા, તારા વિણ એ સુકાય ભૈયા. પણ શંકર નું કહેવું માને તો, શંકર નું કહેવું માને તો, હમણાં તું સુખી થઈ જાય ભૈયા, હમણાં તું સુખી થઈ જાય ભૈયા, હમણાં તું સુખી થઈ જાય ભૈયા, હમણાં તું સુખી થઈ જાય ભૈયા. પંચદશિકાર કહે છે જેની ચિત્જડ ગ્રંથિ વિરાઈ જાય છે, એને કદી એમ નહીં થતું પછી હું આ છું. એ ખાતો નથી ખવડાવે છે, એ નાતો નથી નવડાવે છે, એ ઊંઘતો નથી ઊંઘાડે છે, એ જાગતો નથી એ જગાડે છે. આ પૂતગલને એ ખાતો નથી ખવડાવે છે, એ ઊંઘતો નથી પછી ઊંઘાડે છે, એ જાગતો નથી અને જગાડે છે. આ એસા હો જાતા હૈ જ્ઞાની, એસા હો જાતા હૈ અપને આપ મેં જો બેઠ જાતા હૈ, ઓર અપને આપ મેં બેઠ કે ઇસકે દેખો, આ બધા અહંકારના ખેલ દેખાશે. એક જ અજવાળામાં પડદા ઉપર દેખાતા ખેલ છે, બીજું કાંઈ નથી. તત્વતઃ અજવાળા સિવાય કાંઈ નથી. એ અંતઃકરણની પટ્ટીમાં જેમ કચકડાની પટ્ટીમાં અજવાળું પડે તો પિક્ચર થઈ જાય છે, એમ એ શુદ્ધ બ્રહ્મ મારી ચેતનતા અંતઃકરણ અને આ પ્રકૃતિના બલખામાં ઇન્દ્રિય દ્વારા થતું જ્ઞાન અને મને આભાસ થઈ રહ્યો છે. અરે આહા, મૂળમાં કયું તત્વ હશે કદી વિચાર્યું છે નંદુભાઈ? જોવાને આવું કાંઈ દેખાતું નહીં હોય તો તમને કશાનું જ્ઞાન હશે? તો તમને તમારું ઇન્દ્રિયોનું જ્ઞાન છે. ઇન્દ્રિયો એ શાંત થઈ જશે તો જ્ઞાન હશે?
हा तो मन ना व्यापार नु ज्ञान छे, बुद्धि ना निर्णयो नु ने अहंकार ना बलखा नु। राते सपनू होय तो मन फूरी रह्यु छे, जागी गया जो सपनू तो जतु रह्यु पण मन बीजी रीते फूरी रह्यु छे। आ बीजी रीते फूरी रह्यु छे ए बंद थई जशे तो ये ब्रह्म सत्ता नु ज्ञान थई जशे बा, ए ब्रह्म अधिष्ठान नु ज्ञान। जेम सपननु फूरवानु बंद थई गयु, सपनु हटी गयु, सपनु बीजु कशु नथी, लाल भाई तमारा मननी फूरणा छे, पण फूरणा हटी गई तो सपनु क्या छे? એમાં જાગ્રતે કશું નથી નંદુમાં, તમારા મનની સ્ફૂર્ણા છે, એ સ્ફૂર્ણા હટી જશે તો એ બ્રહ્મ સિવાય બીજું કાંઈ નથી। એ જ સ્ફૂર્ણા તમે જોઈ રહ્યા છો, જેમ રાતે રાતે સ્વપ્નકાળમાં જે સપનું છે તે સપનું તમારા સ્વપ્નનો સંકલ્પ જ છે, બીજું કાંઈ નથી। સંકલ્પ હટી ગયો, સપનું ક્યાં ગયું? घोड़ो क्या गयो, गधेड़ो क्या गयो, मोर क्या गयो, पोपट क्या गयो, स्त्री क्या गई, पुरुष क्या गयो, क्या गयो बधुआ, जड़ क्या गयो, चेतन क्या गयो, दृश्य क्या गयो, दृष्टा क्या गयो, आ स्वप्न में जाग्या छे। ता जाग्या छो तो ए ज्ञानी पुरुष हजु तमने जागता नथी जाणता, कारण के पेलू तो स्वप्न नो संकल्प हतो ते खबर पड़ी गई, पण आ पण तमारा चित्त नो संकल्प छे आ खबर नथी पड़ती, त्यां सुधी जाग्या नथी। एटले तो नक्कर बाड़ी रह्या छो, नक्कर बाड़ी रह्या छो, अने आम जालवा जाओ छो। आहा, अने जालवा जाओ छो तो राते सपनामांथी उठी गया, खबर पड़ी गई मारो संकल्प मने नाना प्रकारे बेखातो तो અહીં શું છે? અત્યારે જાગ્રતમાં તમારો સંકલ્પ ભિન્ન ભિન્ન પ્રકારે ભાસી રહ્યો છે, એક જ ચૈતન્ય આત્મામાં સંકલ્પના વિવર્તે આટલું નક્કર જોઈ રહ્યા છો। ચક્ર નહીં ખોલવા પડે જો આ વેદાંત સમજાઈ જશે તો, ગ્રંથિ ભેદન વડે સાક્ષાત્કાર। હા, ચક્ર નહીં ખોલવા પડે, ચક્ર ખોલીને સાક્ષાત્કાર કરો તો પણ એ રસ્તો છે, પણ પંચદશીનો આ રસ્તો નથી, ખાલી ગ્રંથિ ભેદન થઈ જાય, ગ્રંથિ ભેદન થઈ જુઓ। આમ લાકડી તમે પાણીમાં મૂકી છે, જગા અડધી વાંકી દેખાય છે, વાંકી નથી તો ખાલી દેખાય છે, બહાર કાઢીને જોઈ લો તો ખબર પડશે કે પાણીમાં મૂકવાથી દ્રષ્ટિનો ભ્રમ થાય છે, બસ આવી ખબર પડી જશે। સીધી કરીને જોઈ લો ને, એમાં ઇન્દ્રિયો વડે જ્ઞાન વૃત્તિ ફૂરવાથી આ જગતનો ભ્રમ થાય છે, ભ્રમ થઈ રહ્યો છે। ના શબ્દ છે, ના સ્પર્શ છે, ના રૂપ છે, ના રસ છે, ના ગંધ છે, ના વિષય છે, ના વિષય છે। પંચદશીકાર કે છે, જેની ચિજ્જડ ગ્રંથિ ભેદાઈ જાય છે, જેનો અહમ બાધિત થઈ જાય છે આત્માના જ્ઞાનમાં, નષ્ટ ના થાય, બાધિત થાય, ભલે નાચ્યા કરતો પડછાયો તમને શું વાંધો છે? જો તમે જુદા જ છો તો પડછાયો ભલે નાચ્યા કરતો લાંબો દેખાય, ટૂંકો દેખાય, દેખાય ના દેખાય, ગટર ઉપર પડે, ગુલાબના ફૂલ ઉપર પડે, પર્વત ઉપર પડે કે સોનાના સિંહાસન ઉપર પડે, નાચ્યા કરે તો નાચવા દો, તમે એનાથી પૃથક છો, બાત ખતમ। એમ બ્રહ્મનિષ્ઠ પુરુષનો એ અહંકાર નાના પ્રકારનો ખેલ કરતો હોવા છતાં એનો અહંકાર બાધિત થઈ ગયો છે, ઉસકે સાથ ઉસકા મેં ખડા નહીં હોતા હૈ, વાસ્તવિક મેં બેઠા રહેતા હૈ, અહંકાર નાચ કરતા રહેતા હૈ। ગીતામાં પણ આનો બહુ સરસ ન્યાય આપી દીધો, ગુણા ગુણેશુ વર્તતે ઇતિ મત્વા સજ્જતે તત્વવિત્ત મહાબાહો ગુણ કર્મ વિભાગયો ગુણા ગુણેશુ વર્તતે ઇતિ મત્વા સજ્જતે। अहंकार बाधित हो जाता है, बाधित हो जाता है, जैसे रज्जु में से सर्प बाधित हो जाता है, बाधित हो जाता है, वैसे ही उस आत्मज्ञान की सत्ता में ज्ञानवान को अपना अहम बाधित हो जाता है, बाधित दिखते हुए भी नहीं होता है। जब लाकड़ी वाकी देखा जाए तो नहीं, तब विज्ञान दृष्टि है तुम्हारी कि आ लाकड़ी वाकी नहीं, ऐसे ही ये हम नष्ट हो जाता है। पूरी आध्यात्मिक यात्रा ये अहम ने नष्ट करवानी प्रक्रिया है, बीजू कहीं नहीं।
याद रखो जयरे ताड़ू खोलता हो त्यारे खबर पड़वी जो ये कि आ ताड़ू खुले छे के वखाय छे नहीं तो अत्यारे एवा ताड़ा निकड्या छे हाँ जेमां खबर ना पड़े आ वखाय छे के खुले छे जुओ सेवा करी रह्या छो पण सेवामां अहम गड़वो जोईए पण अहम तो वधी जशे अहमना त्रण रूप छे बा अहंकारना त्रण रूप छे एक तो बिलकुल हजड़बम आपणो हूँ हूँ पटेल छू हूँ दरबार छू हूँ रुपया वालों जा जाओ मन ओळखतो नथी मारी तने खबर नथी आ शूद्र अहम छे घणी वार पछी सूक्ष्म अहम आवे छे मने ध्यान लागे छे तमने शू खबर मने समाधि लागे छे हा तमने शू खबर आखा महीना थी मैं उपवास कर्या छे अनाज लेतो नथी तमने शू खबर एकलो पाणी उपर छू अरे सात लींबू उपर हूँ आखो दाड़ो लई जाऊँ छू आ सूक्ष्म अहम छे अने एनाथी पण एक सूक्ष्म तर अहम छे सूक्ष्म तर अहम सूक्ष्म तर अहम अरे तमने शू खबर हूँ कहूँ तो काली हाजर थाय छे भगवान हाजर थाय छे अरे माँ काली मारा जोड़े बात करे तमने शू खबर आ बधुं अहंकारना अंतर्गत आवे छे तो सुना शू बनी जाय आ तो अहंकार की वृत्ति है त्या सुधी आवागमन है आ तो उभो रहे हवा भरा से तपास करो तो कहीं नहीं जोजो आ तपास करशो ने अहमनी तपास करशो तो मूल में तो ब्रह्मज निकले पण वायरो भराई गयो मारी पास आटला रुपया है एटले भराई गयो वायरो तो देहाभिमान में तो हतो पाशेर पण विद्या भणता वध्यो शेर वो तो भगवा पेर लीधा एटले तो अडाशे नहीं આમ અડશો ને એટલે અમે શું બગાડ્યું પણ તારી હગઈ તોડાવવા અમે આયા હતા પણ અમે શું બગાડ્યું પણ ક્યાં જાણતા ઉપરથી પીરશો થાળીને અડવું ના જોઈએ આ બાપુ ભૂલ થઈ ગઈ અમારી ભૂલ થઈ ગઈ પણ આ વાયરો ભરાઈ ગયો જેઠાણીને દીકરા હતા દેરાણીને દીકરા ત્રણ થઈ ગયા પણ જેઠાણીને હતા નહીં હતા જ નહીં આના દીકરા એટલે પછી તો એને દુઃખ થાય ને કે ભાઈ દેરાણીને ત્રણ દીકરા થઈ ગયા મારે છે નહીં ના થાય ને એને બહુ દુઃખ લાગેલું એણે કેટલીય બાધા કરી એને અંબાજીની બાધા રાખી આશાપુરાની રાખીને થયું એમાં બીજું તો કંઈ ના થયું પણ થોડો અટકાવ થઈ ગયો અટકાવ પેટમાં વાયરો ભરાઈ જાય ને તો બહેનોને બે ચાર મહિનાનો અટકાવ થઈ જાય તો એવો કોઈ વાયરો ભરાઈ ગયો તો અટકાવ થઈ ગયો એને અટકાવ થઈ ગયો એટલે તો પછી જેઠાણી હતી આ તો મારે કંઈક છે મારે કંઈક છે પછી આખા ઘરને અદ્ધર લીધું મારે કંઈક છે તો પછી તો ઘણા દાડે કંઈક હતું તો બધા તો કેવી એની સેવા ચાકરી કરે અહીં બેસવાનું અહીં નહીં બેસવાનું દૂધ પીવાનું હલવાનું એ નહીં પલંગમાં પોઢાલેરી રાખી મારે કંઈક છે ચાર મહિને ખબર પડી ખાલી વાયરો ભરાઈ ગયો મફતનું દૂધ પી ગઈ અને ઘરનું કઈ કામ કરે નહીં અટકાવ થઈ ગયો તો એમાં આ જે હું છે એમાં આ બધા હવા હવા આવી ભરાતી રહેજો હવા ભરાતી રહેજો હા એવો રાવણનો અહમ તો કશું એ નથી એટલો તો સાધકનો અહમ છે સિદ્ધાંતોનો અહમ છે તમને હું ખબર હું સાચો માણસ છું સાચો તો સાચું બોલવું તો બહુ અઘરું છે તોય બહુ સહેલું છે સાચું બોલવું તો હા તોય સહેલું છે પણ બીજાનું સાચું સ્વીકારવું આ એનાથી અઘરું છે હા પોતે સાચો છે હા હું સાચો છું તું નહીં ચલાવી લો હા પણ બીજાનું સાચું સ્વીકારવું એનાથી અઘરું છે હા તું એ સાચો છું એ કેવી રીતે માનવામાં આવે હા તો એ બધા અહંકારના ખેલ છે કદી પણ તે બ્રહ્મ વિદ્યાના અભ્યાસ વગર મરે એવું નથી યાદ રાખજો યોગ કરી લો ને તો ગુરુની કૃપા હશે તો યોગની સમાધિ વખતે પણ તત્વમસી મહાવાક્યોનો ઉપદેશ જોઈશે હા નકર તો ત્યાં એ અહમ ઊભો છે તો ઊંઘમાં જતા રહો તો કારણરૂપ અહમ છે એમ સમાધિમાં પણ કારણરૂપ અહમ રહેતા હે બાધિત નહીં હોતા સમાધિસ્થ અહમ સમાધિ કો દેખને વાલા અને પછી ઘણા કાળે સમાધિ છૂટે છે એવા પુરુષોને તારે જાગે આમ કરીને અને એટલો બધો વિક્ષેપ એમને ચીડિયા બનાવી દે ચીડિયો બની જાય એકદમ હટ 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 એમ કરી જાય બધાને આગા જતા રહો મને મારા ભોયરામ જતો રહેવા દો મને એકાંતમાં રહેવા દો હા એમ કહેશે
तो शु थयु तो के हम तो जेम ऊँघ में लय थी जाए थे एम समाधि वक्त पण कारण रूप में हम बचे छे आ कषाय थी जशे मात्र एक वेदांत नी जड़ी बूटी छे वेदांत नो एक बॉम्ब छे अने बॉम्ब द्वारा ज आ हम बाधित थई शके तेम छे। आपजी तो बोलिया छे छे तारी पासे जीणी नजर थी जुओ तो भैया जीणी नजर थी जुओ तो भैया अने जो ब्रह्म विद्या नी जीणी नजरे जोशो ने तो जे वायरा भरायेला छे बधा निकली जशे बीजू शुं डाया थईने फरता होय पण तमे केटला डाया બુદ્ધિની કોથળી કેટલી ને એમાં ડાપણ માય કેટલું કેટલું માય ડાયો થઈને ભણતા એક બહુ મોટો વૈજ્ઞાનિક હતો બા એ જતો હતો ગાડી લઈને એમાં ગાડી લઈને જતો હતો એમાં વરસાદનો સમય હતો અને પંચર પડ્યું રસ્તામાં મોટો સાયન્ટિસ્ટ છે સાયન્ટિસ્ટ કુણાલ અને એટલો મોટો સાયન્ટિસ્ટ ને રસ્તામાં પંચર પડ્યું ગાડીને કોઈ હતું નહીં સાથે टायर खोलू मांड मांड परसेव परसेव थी गया अने एमां ज्या पेलू टायर टायर खोलू थी ने एनी बाजू में एक नेक जती थी पानी नी नेक जती थी ने पेला बोल्ट खोल्या ने ते उतावळमां उतावळमां खस्ता खस्ता चारे बोल्ट नेक में पड़ी बधुं तो थई गयुं जेटलुं पण खोल्युं बोल्ट बधाय पड़ी गया अने ટાયરમાં હવા બવા ભરીને પાછું લગાવવા જાય આમ કરીને પંપ હતો એનાથી પણ ચાર બોલ્ટ હતા નહીં શું કરવું હવે બા સાયન્ટિસ્ટ હતો ને એટલે આમ આગો જાય પાછો જાય એમાં મુકાભાઈની ઉંમરનો આવ્યો આવો જ જબ્બો લોકો પહેર્યો હતો સીધો ફટ દઈને આવ્યો અને કે આગા જતા રહો જેટલા આગળના ત્રણ વ્હીલ હતા ને એમાંથી એણે એક એક વ્હીલ કાઢી એક એક કાઢીને ફિટ કરી અને ટાયર આમ ફરાવી જેક ઉતારી અંદર મૂકી બેસ જાઓ કે સાહેબ એટલે સાયન્ટિસ્ટને એમ થયું કે આટલી જોરદાર બુદ્ધિ છે એમ કે હું કલાકથી વિચારતો નથી અને આને એક એક ટાયરમાંથી બોલ્ટ લઈ લીધો ક્યાં આવો ક્યાંથી આવો છો પેલા એ બતાવ્યું જોવા પાછળ જોયું તાર તો લખી દઉં વોઢવ મેન્ટલ હોસ્પિટલ એને કીધું કે હું 18 વર્ષથી આમાં ભરતી છું 18 વર્ષથી ભરતી ભગવાનની સૃષ્ટિમાં બુદ્ધિનો આમ લઈને ફરતા હોય કોની બુદ્ધિ વધારે આટલી હોય આટલી આ આટલી એટલે તો બાપજી કે છે જીણી નજરથી જોતા ભૈયા જીણી નજરથી જોતા ભૈયા અને જીણી નજરથી જોશો તો આ પરપોટામાં કેટલું આકાશ છે પોતાના સ્વભાવમાં આવીને જોશો તો તું બસ વાત પૂરી થઈ જશે નહીં તો આટલી બાબતમાં લઈને ફરે જતા હશો આવડી દાઢી છે આવડી આટલી હોય લૂંટી જ નહીં ઘણી વાર કીધેલી એક એક ભાઈને આટલી જ દાઢી કાના આટલી પણ ગામમાં કોઈને દાઢી નહીં આને શીખવા ખારું પાણી હશે ત્યાંનું તે કોઈને ખારા પાણીમાં દાઢી થાય નહીં એને ડૂટી સુધીની દાઢી અમારે કોઈને બાજુ બેસવાય ના દે એક જોવા દાઢી કુણાલ આ તારી તો બરાબર છે પણ આ તો આટલી ડૂંટી સુધી હતી એમને એમ દાઢી ના થાય આવડી દાઢી હતી એમાં તો મોદમાં આવે તો એ મારા માટે ગોદડું તૈયાર રાખો આ તૈયાર રાખો જમવા બેસો તો પહેલો એમાં છોકરા પછી ગામના ડાયા હતા એક જણો પેપરનું કટિંગ લેતો આવ્યો આવડું આવડું કટિંગ હતું બતાવ્યું કે દાદા આ ગ્વાલિયરના મહારાજાએ દાઢીની કોમ્પિટિશન રાખી છે એમ કે જેની દાઢી મોટી હશે ને એને ઇનામ મળવાનું છે જુઓ 10,000 સોના મોરોનું તો કે આપણો જ નંબર આવે બીજા કોઈનો આવે નહીં ખારા પાટમાં કોઈને ઉગતી નથી ને આની ઉગી ગઈ હતી આટલી થઈ ગઈ તો કે મારું જ ભરી દો ફોર્મ ફોર્મ ભર્યો ગામમાં ઉઘરાણું કર્યું ફર્સ્ટ ક્લાસની ટિકિટ લઈને બેસાડ્યો બા સિદ્ધિ ઉજ્જૈન એક્સપ્રેસમાં જતો રહ્યો ગ્વાલિયર ઉતર્યો અને સડસડાટ આમ સીધો જ જવા જાય આગા જાઓ બોલાવો કે તમારા રાજાને જે ઇનામ આપવાનું હોય આ જોઈ લે મારી દાઢી માપી લે જે ઇનામ આપવાનું આપી દે એટલે મેં ઘણી વાર કહેલી વાત એમ દરવાન ઉપર બે જણા ઊભા હતા આમ કરીને એણે કીધું કે બાપુ તમને અંદર જવા નહીં મળે એટલે એ કીધું આ પેપરમાં શું કરવા છપાયું છે દાઢીની કોમ્પિટિશન તો જોવા ડુંટીથી નીચે સુધી આવે છે એટલે પેલા દે દરવાન ઊભા હતા ને એણે શું કરેલું બા દાઢીને આમ જબ્બામાં થઈને પેલી
ખીચાવાળી બંડીમાં થઈને આમ થઈને ધોતિયામાં થઈને આમ મોજામાં દબાયેલી. અને કાઢી મોજામાંથી બહાર આમ કરીને આમ દબામ કરતી કે જુઓ કાકા અમારી આટલી દાઢી છે તો એ નંબર અમારો પહેરામાં આવ્યો છે, ત્યાં તો બધા ઘૂંચડા મારી મારી બેઠા. આયા છો તો અહીંયા પાણીના પ્યાવમાં ઉભા રહો, કે તો ખોયા પાયા કાર્યાલય છે ત્યાં બેસો, કાં તો આ ચંપલ છે ત્યાં બેસો. બાપજી આટલી દાઢી અમારો અહીં નંબર છે, અંદર તો જોવા જેવું નથી, ઘૂંચડા મારી મારીને બેઠા છે. તો અહંકાર જ્યાં સુધી વિરાટનો વિચાર ના કરે ત્યાં સુધી નાચ્યા કરે છે, યાદ રાખજો. હૃદય ગ્રંથિ ભેદાઈ જશે જો એ બ્રહ્મની વિરાટતાનું જ્ઞાન કરી લેશો. તો મીઠાની પુત્રી દુનિયામાં ફરી શકે છે પણ દરિયામાં ના જઈ શકે, અને જો એ મીઠાની પુત્રી ઓગળી જશે તો અહમ બાધિત થયા વગર શેનું જીવન. મને ઠેસ વાગે છે, પણ ઠેસ વાગે છે તો ઊભો છે, અહમ યાદ રાખજો. કાંઈ પણ છે તો ઊભો છે, ઊભો છે. સ્વામી રામતીર્થને કોઈ મળવા માટે આવ્યું છે. સ્વામી રામતીર્થ ટિહરીના જંગલમાં રહેતા હતા, બંધ કરીને બેઠેલા હતા. કોઈ મળવા આવ્યું, હવે ધ્યાન તોડાવતું હતું એટલે ખખડાયું, એટલે સ્વામી રામતીર્થ પૂછે છે, જિંદા હૈ કે મુર્દા હૈ? જિંદા હૈ કે મુર્દા હૈ? અમે બાવો એવો જ હતો કે મુર્દે કો મુર્દે મિલને આતે, એમ કે ખોલ્યું દરવાજો. હાસલી મિલન તો ત્યારે જ છે ને, બે જીવતાનું તો શું મિલન. તમારું એ આગવું મન છે ને મારું એ મન છે. લાખો મળે જો દિલ વગર એને સભા નથી કહેતા. બે જણા દિલથી મળે તો મજલીસ છે મરીજ, લાખો મળે જો દિલ વગર એને સભા નથી કહેતા. એક એક અહમ શૂન્ય છે ને બીજો અહમ શૂન્ય છે. આવા મિલન થશે કે હા, બુદ્ધ અને મહાવીરનું મિલન એકવાર થયું હતું, સૂરદાસ અને તુલસીદાસજીનું મિલન એકવાર થયું હતું. બે દરિયા કોઈ બનેલા નહીં, ભીતર મળેલા. નાનક બ્રહ્મ જ્ઞાની કી ગત બ્રહ્મ જ્ઞાની જાણે. જ્યારે એવો બિલકુલ મટી ગયેલો સામે આવે ત્યારે પ્રકાશ સમજી શકે અને કદર કરી શકે કે બ્રહ્મનિશ કઈ મસ્તીમાં માલતા હશે. પણ આપણે બનેલા છીએ અને બનેલા હોવાથી સામેના બનેલો જ બાળીએ છીએ અને ટકરાઈ રહ્યા છીએ. આપણે ખૂણા છે, આપણે આપણે આપણા ખૂણા છે, આપણે આપણા નખ છે, આપણે આપણા આગવા વાઇબ્રેશન છે. હા, પણ મળેલા કોઈ મરેલા આમે આવે તો કે આયા છે ભૂતકાળમાં, ઉદ્ધવ અને વિદુર સામ સામે આયા છે, બે મટેલા છે, મરેલા છે. ભીતરથી જેનો અહમ નિવૃત્ત થયો છે તેવા મહાપુરુષો ઉદ્ધવ અને વિદુર આયા છે, આમ આમાં મળ્યા છે. કદીકને આવા મિલન થયા છે. આ બહુ ગણાય જ્યારે બે એવા મહાપુરુષો મિલતા હોય ત્યારે. સૂરદાસ અને તુલસીદાસ, નાભાજી અને તુલસીદાસ, આવા આવા મિલન થયેલા છે. તો કે આ બે જણામાં વાત શું થાય? બુદ્ધ અને મહાવીર એક જ જગ્યા એક જ ધર્મશાળામાં બે સમકાલીન હોવાથી ભેગા થઈ ગયા હતા, પણ એ બંને વચ્ચે વાત શું થાય? પેલા હશે અને આ હશે. ગુંગે કેરી સરકરા સમજ સમજ મુસ્કુરાઈ, ગુંગે ગુડ ખાયા ઓર સમજ સમજ મુસ્કુરાઈ. બે બોબડા ગોળ થઈ ગયા તો શું કરે, કેવી રીતે કહે? હા, વ્યવહાર તો ત્યારે જ થાય જ્યારે બે જીવતા હોય, યાદ રાખજો. અભૂતપૂર્વ મિલન છે જ્યારે બે મટેલા હોય. એ મિથ્યા અહમ જેવો નિવૃત્ત થશે અંદરનો વાસ્તવિક બ્રહ્મ અસ્તિત્વ પ્રગટ થઈ જશે. રાયના વથે ડુંગર રે, રાયના વથે ડુંગર રે, અમારા ગોરખનાથજી ગાયા છે. શિવની વાડીમાં ગુરુ મારા, આહા, પૂરા પરમાણાજી ધરતી વરસી રે હા, અને બિન જાણા આસમાનાજી ધરતી વરસી રે હા, બિન જાણા આસમાના. અને તે દી શિવની વાડીમાં ગુરુ મારા પૂરા પરમાણા જી જી જી
એ દાડે મારા ગુરુ કહેલા બધા વચનો જયારે શિવની વાડીમાં આવ્યો, જયારે મારા બ્રહ્મ સ્વરૂપમાં આવ્યો, ત્યારે મને બધી વાતોના પ્રમાણ મળી ગયા. ગુરખનાથજી કહે છે તો કે આટલા દાડા ક્યાં ડંકાઈ રહ્યા હતા ભાઈ. રાઈ ના ઓઠે રે હા પેલા મેરુ રે ઢંકાણા જી જી જી. આવડો રઈ નો દાણો હોય બા, અને એની હાથે પાછળ આખો મેરુ પર્વત ઢંકાઈ ગયો છે. આવડી હુરુપવૃત્તિ છે, વાયરો ભરાઈ ગયેલી ખાલી, અને એની પાછળ એવો અનંત ચિત બ્રહ્મ ચૈતન્ય નો મહાસાગર છુપાયેલો પડ્યો છે. પણ રાઈ ની ઓઠે રે હા મેરુ રે ઢંકાણા જી જી જી. આવડી રહી ના ઓઠે કે આવડી અહમ વૃત્તિના પાછળ તે બ્રહ્મસત્તા છુપાયેલી બેઠી છે. તો કે જ્યાં સુધી નજરમાં નહીં આવે ત્યાં સુધી ગોરખનાથજી કહે છે તેદી ગાય ના મુખ મારે પેલા વાઘરે વિયાણા જી જી જી. ઓહમ સોહમ ગુરુ મારા શેર રે વસાયા જી જી જી. તે મારે રહીને ગોરખ યોગ રે કમાયા જી. પણ રાઈ ના ઓઠે રે હા. બે જીવતા છે ત્યાં સુધી હમ હામે મહાભારત છે. તો બે મરેલા તો કોઈ દિવસ આમ આમે મળે જ નહીં. આ તો રામ તીર્થને મળી ગયા, ગુરુદેવ નાનકને ફરતા ફરતા દાદુનો ભેટો એકવાર થયો, બે જણા મરેલા તો આમ આમે ઇતિહાસ લખાઈ જાય. પણ ક્રાંતિ તો એ દાડે ઘટશે. આપણે અહમથી બનેલા હોય અને જ્યારે કોઈ અહમથી શૂન્ય મટેલા સદગુરુ મળે છે, પૂરું થઈ ગયું. નદી વહી રહી છે જો, દરિયો નહીં. એ તો સ્વીકારવા બેસી રહ્યો છે એમ અહંકાર વૃત્તિ ફાટ ફાટ આમ જોગા મારતી હોય દાડે, એવા કોઈ બ્રહ્મનિષ્ઠ વરિષ્ઠમ બ્રહ્મા જેનો અહમ બાધિત થઈ ગયો છે, એવા અખંડ મંડળાકારમ વ્યાપ્તમ એન ચરાચરમ તત્પદમ દર્શિતમ એન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આ એ અમને ઓગાળવાની નદી ખોવાવાની હવે, જ્યારે તે સદગુરુને બાળશે ત્યારે. ને જો જ્યાં સુધી અહમ બનેલું છે ત્યાં સુધી પ્રસ્તુત શ્લોકમાં કહે છે કે ચિત્જળ ગ્રંથિ ભેદાતી નથી ત્યાં સુધી વિષય ભ્રમણા મટતી નથી. ક્યાં મટી છે આપણી કો વિષય ભ્રમણા? વિષય ભ્રમણા ઊભી છે જો. નહીં સ્વાત્મા રામહી વિષય મૃગ તૃષ્ણા ભ્રમયતી. સ્વાત્મા રામીને વિષયની મૃગ તૃષ્ણા કદી ભ્રમિત કરી શકતી નથી, પણ આપણને ભ્રમિત કરે છે હજુ. ખબર હોવા છતાં પણ ભ્રમિત થવાય, શું કારણ? કુરકનાથજી ચોખ્ખું કે છે ગાયના મુખ મારે પેલા. આ ઇન્દ્રિયો ગાય છે બા, વાઘરે વિયાણાજી. જુઓ આપણે આંખો છે, પેલું નાનું બાળકે આવ્યું છે એને આંખો છે. આ કુણાલનો આવ્યો પેલો રામ રેવણનાથ આવ્યો ને, આંખો આપણે છે ને એને છે, ઇન્દ્રિયો આપણી ગાય છે ને એની ગાય છે. પણ આપણી ગાયના મુખમાં વાઘ વિયાઈ ચૂક્યા છે, વિષયોના વાઘ વિયાઈ ચૂક્યા. હજુ એને વાઘ વિયા નથી બા, ઇન્દ્રિયો છે. તો કે બ્રહ્મનિષ્ઠ પુરુષમાં શું ફરક પડે છે? એની ઇન્દ્રિયોના વાઘ મરી જાય છે અને ઇન્દ્રિયો રહે છે. આહા, અને આપણા તો વિયાયા છે. ગાયના મુખ મારે પેલા વાઘરે વિયાણા જી જી જી. એ વિષય મૃત મુક્ત તૃષ્ણા પ્રભાવિત કરે છે. જાજવાના જળને પીવાની કોઈ એક વાતને સમજતો વ્યક્તિ પણ કોશિશ કરતો નથી. આ જાજવાનું જળ છે, પણ આપણી અહમની વૃત્તિ બનેલી હોવાથી આ બ્રહ્મણાને સત્ય માનીને એ તૃપ્તિ માટે મથી રહ્યા છીએ. જાંજવાના જળ પીને તૃપ્ત થવું છે. મુકા ભાઈ, સુબહ સે હો ગઈ શ્યામ તુજકો અલ્લાહ રખે. જો ને, સુબહ સે હો ગઈ શ્યામ, એક એક વાર તમે કાઢતા હતા કાળો ગોતી ગોતીને દોડો, હવે કેટલા કાઢશો દાઢી ઉપરથી? આહા, પણ વિષય મૃગ તૃષ્ણા હજુ પણ આપણને નચાઈ રહી છે.
जागो, मोह निशा से जागो, ऊंघ माथी उठो। वेदांत उठाड़वानी प्रक्रिया करे छे, वेदांत उठाड़वानी प्रक्रिया करे छे, जगाड़वानी प्रक्रिया करे छे। जागी जाओ, जे स्वप्न में जोई रहा छो, स्वप्न थी वधारे कशु नथी, स्वप्न थी थोड़ू थीर खरु। स्वप्न सृष्टि जाग्या पछी खबर पड़े छे के अति खरा पण साव अस्थिर हती। तो स्वप्न नो आभास थोड़ो अस्थिर अने आभास थोड़ो स्थिर। बा मारो दीकरो छे पण स्थिर थयेलो आभास छे, मारू घर छे पण स्थिर थयेलो आभास छे, अमारी इंद्रियो छे आना विषयो छे अस्थिर थयेलो आभास छे। ब्रह्मज्ञान क्या करता है, इसमें से जगा देता है। जाग जाओ, तस्मा जाग रही जाग रही जाग रही। तो बीजा श्लोक में पंचदशीकार कहे छे, तो जेनो अहम बाधित थई जाय छे तेवो ज्ञानी केवो थई जाय छे एम पूछ्यु एने। तमे ध्यान थी सांभळ्यु होय तो के ज्ञानी कैसा हो जाता है, अनेक इच्छाओ तेना हृदय में उदित थती देखाय, प्रारब्ध ना वेगी एवं पण बने, અને બિલકુલ કોપીન પહેરીને ફરે એવું પણ બને। બાહ્ય આડંબર આચારથી તમે જ્ઞાનીને ન માપી શકો। વશિષ્ઠ કર્મકાંડી, જો વશિષ્ઠજી કર્મકાંડી છે, બ્રહ્મ વિદ્યા પ્રાપ્ત થયા પછી હવન કરતા દેખાય છે। જનક રામ રાજર્ષિ, ब्रह्म ज्ञान और ब्रह्म निष्ठा की प्राप्ति थया पछी राज करता दिखाय छे, राजर्षि दिखाय छे। सुखदेव व्यास योगी कृष्ण भोगी, जो एक कपड़ू पण धारण करता नथी सुखदेव महावीर आदि, अने पेला पीड़ा पीतांबर वगर बाहर निकलता नथी, नहीं मापी शको। हा पंचदशीकार नो आगळनो श्लोक छे, प्रारब्धगत जेटलू पण छे ते बधुए एना लेवड़ देवड़ में देखाई रह्यु छे, तो ए ज्ञानी नु आत्मज्ञान कदी भीतर थी नष्ट थतु नथी। ऐसा ज्ञानी हो जाता है। जेवी रीते कोई नाटक में रमे छे भवैयो, जुओ स्त्री नो वेश लईने, अने स्त्री नो वेश लेता लेता बा कदाच तेने ते भवैय में मरी जवानु आवे छे, ओए मां करतो मरे छे, तो ये भीतर एना पुरुषपणा ज्ञान नष्ट थतु नथी, लपसी जाए पड़ी जाए। एम ज्ञानी समाधि पूर्वक शरीर छोड़े, रण में छोड़े, बा होए मा करतो मरे, तो पण तेनी भीतर अखंडपणा ज्ञान कदी नष्ट थतु नथी। देह बन्यो होय ए देहना प्रारब्धगत जेटली पण अनंत जन्मोनी श्रृंखला होय अने ते प्रमाणे क्रियाकलाप देखाय, एवुं जरूरी नथी के ब्रह्म ज्ञान थया पछी उपदेश ज आपे। घणा मौन, घणा वाचाळ, घणा संन्यासना मार्गे, घणा पूरेपूरा व्यवहारमां, दुकानना थड़े, पण पत्या पछी, पहेला नहीं बा, पहला पछी तो दुकान नु थड़ू मारी नाखशे प्रशांत बाळनाथ जी, अने धूणी ऊपर बेसी जशो तो बाबा नी धूणी मारी नाखशे, कारण के अहंकार तो जीवतो छे, अने जो अहंकार मटी जाए छे तो जड़ भरत पालखी उपाड़े छे, लो तो पण एने अपने में लघुता नहीं लगती है। अने જ્યારે ઓળખી ગયો રઘુગણ રાજા, ત્યારે એનો એ રઘુગણ એના પગ દોડાવે છે, તો એને પોતાનામાં ગુરુતા લાગતી નથી, લઘુતા લગતી હૈ વો ભી અહંકાર હૈ, ઓર અપને મેં ગુરુતા લગતી હૈ વો ભી અહંકાર હૈ। જિસકા અહંકાર બાધિત હો જાતા હૈ ઉસકો કભી અપને મેં લઘુતા ભી નહીં લગતી, મેં યે કર રહા હું, મેં એસા હું, તો આપણો અહંકારનો ખેલ છે। ક્યારેક આપણામાં લઘુતા ગ્રંથિ હોય છે, इन्फेरिटी कॉम्प्लेक्स होय छे, एटली बधी लघुता ग्रंथि मन में होय छे, हूँ आवड़ो कई ना करी शकूँ, बिचारो बापड़ो, का तो एनो बीजो छेड़ो होय छे सुपेरियोरिटी कॉम्प्लेक्स, आ बाजुनो गुरुता होय छे।
પેલા કીધું ઉઠાય, અને જડભરત ઉઠાવા લાગી ગયા, જો ઉઠાવા લાગી ગયા છે. અને એ જ રોગણ રાજા જયારે ઓળખી ગયો ત્યારે પગ ધોવા લાગી ગયો છે. ઓળખી ગયો છે તો પોતાની જાતને છતી પણ કરે છે, લે તારે આઈ જા. હા, જેનું આત્મજ્ઞાન ભણે, અંતિમ જન્મનો આ દેહ અધ્યાસ નિવૃત્ત થઈ ચૂક્યો છે તેવા આત્મરામી. જોવા ભગવાન મહાવીર, 100 ગાળો પેલા આપી તો 111મી 101મી ગાળે માથું ઉડાડી દીધું ભગવાન કૃષ્ણ. અને ભગવાન મહાવીર જોવા, અહંકાર બાધિત થઈ ગયો છે, કાનમાં ખીલા ઠોકી દીધા છે, કાનમાં ખીલા ઠોક્યા છે, છે જ નહીં એવા પણ થઈ જાય છે. બા તો જ્ઞાની પુરુષ કેવા થાય છે એનું વર્ણન પંચદશીમાં આવતા શ્લોકથી આવે છે. જ્ઞાની પુરુષ આવા થઈ જાય છે, મહાવીર જેવા હોય તો, કૃષ્ણ જેવા હોય તો, બુદ્ધ જેવા હોય તો, અષ્ટાવક્ર જેવા હોય તો, વશિષ્ઠ જેવા હોય તો, કબીર જેવા હોય તો, વ્યાસ જેવા હોય તો, જગતના કલ્યાણ અર્થે લાગેલા નારદ જેવા હોય તો, એક જગ્યાએ ફરવા વાળા નથી. અને દધીચી જેવા હોય તો એક જગ્યાએ બેસી જવા વાળા છે. ભગવાન બુદ્ધની માફક ભિક્ષુકો લઈને ભિક્ષા માંગનારા પણ હોય, અને ભગવાન કૃષ્ણની માફક રાજભોગની વચ્ચે પણ બેઠા હોય, એસા આત્મજ્ઞાન હોતા હૈ. જો અહંકાર બાધિત હો જાતા હૈ તો ફિર જ્ઞાની એસે હો જાતા હૈ, વિધિ નિષેધ ઉસકી પકડ મેં નહીં રહેતા હૈ. જેમ ગુરુત્વાકર્ષણની બહાર જતો રહે જે પદાર્થ, એ પૃથ્વીના ગુરુત્વાકર્ષણના બહાર તર્યા જ કરે છે, એમ જે પોતાના બ્રહ્મની સ્વભાવમાં, બ્રહ્મ સ્વભાવમાં જાગી જાય છે, દેહાધ્યાસ માત્ર નિવૃત્ત થઈ જતા, એનો અહંકાર બાધિત થઈ જતા, તેનો વ્યવહારથી નહીં પકડી શકાય, નહીં પકડી શકાય વ્યવહારથી. બહુ ઉલટે લોગ લગતે યાદ રાખજો, બહુ ઊંધા લાગે જયારે મહાપુરુષો આવે છે ત્યારે, સીધા ના લાગે તો બહુ થોડાને સીધા લાગે છે, બહુ ઊંધા લાગે. અને કબીર કેટલાને ઊંધા લાગ્યા જુઓ ને, બહુ ઊંધા લાગ્યા છે બધાને. બહુ ભીડ વધી ગઈ અને બધાએ કીધું, કમાલ ને કમાલી એક દિવસ કીધું બાપજીને કે સાહેબ આ સત્સંગ કરવાનું શરૂ કર્યું છે, પછી તમે તો જતા રહો છો 8 વાગે અંદર, અને આ બધા કેટલા ક્યાં ક્યાંથી આવે છે, બધાને જમાડવા પડે છે અને કેટલા પાથરણા કરવા પડે છે. એમ કે ભીડ બહુ વધી ગઈ છે, તો કે ભીડ વધી ગઈ હોય તો એ પ્રમાણે વ્યવસ્થા કરો. કબીર કહે છે હા તો એ પ્રમાણે કરો તમે વ્યવસ્થા, પણ કે બાપજી હવે તો કોઈ અમને ઉધારે આલતું નથી, આપણું નામ પડે છે ના પાડી દે, ભીડ બહુ વધી ગઈ છે. લ્યો બા, અને બની ગયેલી ઘટના છે, હાથમાં લીલા રંગની કાચની બોટલ લીધી, લીલા રંગની, અને પાણી ભર્યું અંદર, ગંગાનું જળ તો હતું જ, કાશી તો હતું જ, અને કાશીની નગર વધુ હતી 18 વર્ષની વેશ્યા, એનો હાથ પકડ્યો બા, અને બોટલ લીધી છે, નીકળ્યા છે. કબીરો બિગડ ગયો રે, બહુ ઉલટે હોતે હે લોગ, યાદ રખના. આટલી મીરા આખા મેવાડમાં ના ખંટે શું કારણ છે? કોઈ પણ વ્યક્તિ અહમ શૂન્ય થાય છે ત્યારે જેનો અહંકાર જીવતો હોય છે એને ઠેસ લાગે છે કે આ કઈ મસ્તી માણે છે. જે મસ્તી અમને મોટા મોટા મહેલાતોમાં મળતી નથી એ મસ્તી આ મીરા માણી ગઈ. આ રહેવાતું નથી જગતથી. મીરાને દેશવટો શા માટે આપ્યો છે? કબીરને જેલમાં શા માટે પૂર્યા તમે? એ અહંકાર શૂન્ય વ્યક્તિ હોય છે, બહુ ઉલટા, એમને બહારનું ગણિત કશું એ નથી હોતું, અને નીકળ્યા છે બોટલ લઈને. કબીરો બિગડ ગયો રે, અને બધાએ જોયું હે, અને જેને હોલસેલમાં બોધ લીધો હતો ને એને તો કંઠીઓ ત્યાં ત્યાં ઘા કર્યો. આ ઘણા હોલસેલમાં બોધ લઈ લેતા હોય છે, ગુરુને ઓળખ્યા વગર, ગુરુને ઓળખ્યા વગર બોધ લઈ લે છે. સ્વામી રામતીર્થની પાસે કોઈ પણ આવતો અને કે બાપજી મારે દીક્ષા લેવી છે, મારે દીક્ષા લેવી, તો બાપજી કહેતા ભાઈ ઉભો રે, તું 6 મહિના મારી જોડે રે, રકાબીઓ ધો મારી, અને 6 મહિના મને ચારે બાજુથી ધોઈ જોઈ લે, નક્કી કરીને લેજે તારા પ્રજ્ઞાના પ્રકાશમાં. હા, ધક્કેથી આવીને ધક્કેથી જતો ના રહો. સદગુરુઓ સાથે આ થયું છે,
नहीं तो एक प्रगट दीवो तो केटला दीवा ने सड़गाई दे, पर भाग्येज कोई एवो होय छे जे जीवता पुरुषों में संशय मुक्त होय छे। बाकी पोतानो अहंकार बनेलो छे एटले क्यारेक ने अहंकार थी ज आपणे सद्गुरु ने मापवा जईए छे, मटेला ने मापवा माटे मटवू ज जोईए छे। जे मां बन्या वगर कदी खबर ना पड़े मानी शू लागणी हशे, प्रसूतिनी पीड़ा वेठ्या वगर मां बनवानो अनुभव ना थई शके, प्रसूतिनी पीड़ाना निबंधो वाँचवाथी ना थई शके। याद राखजो एना निबंधो वाँचवा अलग छे, प्रसूतिनी पीड़ा जे डॉक्टरो करावता होय छे, बधा गायनेक सर्जन होय जे प्रसूतिनी पीड़ा करावता होय छे अने प्रसूति करावता होय इंजेक्शन आपी आपीने, पण ए वेठ्या वगर खबर ना पड़े आ बेनने कई पीड़ा थई रही छे। એમ સદગુરુની કક્ષાએ પહોંચ્યા વગર, મટ્યા વગર કદી ખબર ના પડે મટેલાની શું દશા હશે। અને બધા જેટલા ઘાટ બધાએ હોલસેલમાં માળા પહેરી હતી, અને તો ઘા કરી કે બાપજીનું ખસી ગયું લાગે છે, હાય હાય કબીર આવા નીકળ્યા। અને વાયુ વેગે વાત તો જતી રહી, હાય તમાશા ને તાયફા ને તેડું નહીં કહેતા નથી, સાચી વાત ફેલાવી હોય તો કબીરના વાળ સફેદ થઈ ગયા ત્યારે આખા કાશીમાં ખબર પડી હતી કે કબીર કોઈ પહોંચેલા મહાપુરુષ છે, 50 વર્ષે ખબર પડી છે। પણ કબીર બગડી ગયા છે એવી તો એવી હવા જતી રહી પ્રશાંત બાપુ, આખા ગામમાં ફરી વળી અને સાંજે આવ્યા ત્યારે તો આશ્રમમાં 30 જણા બેઠા હતા, 30,000 ના ટોળામાંથી 30 જણા। જુઓ કબીર માટે એમ કહેવાયું છે એના 30 જ શિષ્યો હતા અને 30-30 બ્રહ્મનિષ્ઠ। કમાલ, કમાલી, દાદુ, દીન, દયાલ, રોહિદાસ આ બધા કેટલાય છે, પલટુ, દરિયાદાસ, દયાદાસ, ચરણદાસ, આવા ધરમદાસ, આવા 30 જ જણા બેઠા હતા। બધું ટોળું ઓછું થઈ ગયું, ભાઈ સત્સંગ તો શું થાય, પાણીનો બોટલ હતો એ પાણીના બોટલનો ગંગાજળ હતું, કમાલને બોલાયો બધાને એક એક ચમચી આલ દે, અને પેલી દીકરી હતી એને 500 રૂપિયા આલ્યા જા ઘેર, બેસું બેસ, હા એ 18 વર્ષની ઘેર જતી રહી। એમાં ધરમદાસજી બોલ્યા કે બાપજી ભજન તો પૂરું કરો, કબીરો બિગડ ગયો રે, ભજન ક્યારે આવીને પૂરું કર્યું, દહી કે સંગ વાયા દૂધ બિગડ્યો અને પછી મક્ખન રૂપ ભયો રે, એવી રીતે કબીરો બિગડ ગયો રે। સદગુરુ સંગે દાસ કબીરો બિગડ્યો, આખો માર્ગ બગડવાનો જ છે આર્યો, થોડા દાડે કોઈ એમ કહે કે હવે બગડ્યો તો સમજવાનું કે હવે બાવાનો સંગ કર્યો ત્યારે, હા ત્યાં હજુ સુધી તમને કોઈ બગડેલા ના કહે ત્યાં સુધી તો તમે બાવાનો સંગ જ નહીં કર્યો ભલા આદમી, પૂનમે પૂનમે, પણ જ્યાં નીકળશો ને ત્યાં બધા કહે બગડ્યો હવે બાવો કશ્યુવાનું। યાદ રાખ હકીકત આવું કહેવા પાછળ જે મનુષ્ય હોય છે એના અહંકારને ઠેસ લાગે છે કે આ અહંકાર શૂન્ય થઈ ગયો, આમેનો માણસ સદગુરુમાં ઓગળી ગયો અને આગળ વધી ગયેલો, કોઈનાથી સહન થતો નથી એટલે પાછળ વાતો કરે છે, વાતો કરે છે। તો કબીર સાહેબને પૂછ્યું બધા કે કેવી રીતે બગડ્યા તમે, સદગુરુ સંગે દાસ કબીરો બિગડ્યો અને સાહેબ રૂપ ભયો રે, કબીરો બિગડ ગયો રે। જેમ દહી જોડે દૂધ બગડે તો માખણ બને છે, કોઈ ત્રીજી જ વસ્તુની નિષ્પત્તિ થાય છે, આ એવી દૂધ કરતા પણ વધારે સ્વાદ છે અને દહીં કરતા પણ વધારે સ્વાદ છે એવી એક ત્રીજા જ સ્વાદનું માખણ ઊભું થાય છે। એમ મટી ગયેલા સદગુરુ અને શિષ્યનો જ્યારે ભેટો થાય છે ત્યારે સાહેબ રૂપ ભયો રે, કબીરો બિગડ ગયો રે। કોઈએ મને પૂછ્યું છે કે આપણે આધ્યાત્મિક યાત્રા કરીએ તો આપણને ખબર કઈ રીતે પડે, આપણને ના પડે, તો કે એનું પ્રમાણપત્ર ક્યારે મળે, પહેલું જ પ્રમાણપત્ર ઘરમાંથી મળશે, બધા કહેશે કે હવે આનું ખસ્યું અહીંથી શરૂ થશે, હા પછી આજુબાજુનો મહોલ્લોય કહે છે ખસ્યું, ગામે કહેશે ખસ્યું, વોઈસ મંજિલ છે દૂર અચ્છે જીસે મંજિલ રાસ ના આય, સર્ટિફિકેટ બધા હરાય જ લઈ લઈને ફાઇલ કરવાની, હા છેલ્લે કોઈ સર્ટિફિકેટ મળે છે, આહા હા અંતઃકરણ વૃત્તિ તે પ્રમાણ ભગવાન પતંજલિ કહે છે, આ 12 ના પ્રમાણપત્રો બધા આવા આવશે,
અને જે ઝેલતા જાય ઝેલતા જાય ઝેલતા જાય ઝેલતા જાય ઝેલતા જાય અહંકાર મારવાની પ્રક્રિયા છે. બે બાજુ માર ખાવો હોય ને તો ગુરુનો શંક કરવાનો. બે બાજુ માર સંસારમાં જાઓ તો લાફા મારે બધા, અરે ગુરુના દ્વારે આવશો તો અહંકાર મારવાની જ પ્રક્રિયા છે એની, ત્યાં લાફા પડશે ધડાધડ ધડાધડ. પ્રક્રિયામાં ચડી ગયું ને, પ્રક્રિયામાં ચડી ગયું. જુઓ જે તપેલા ચૂલા ઉપર ચડે છે હલ્યા વગર ના રે, જેમાં હલચલ જ નથી એ ચૂલે જ ચડ્યા નહીં હજુ. અને બા ચૂલે ચડી જશે બધા હલચલ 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 થયા લાગશે, થવા લાગશે થવા લાગશે. માખણમાંથી પછી ઘીની નિષ્પત્તિ થાય છે તે રીતે. આખો માર્ગ મરી પરવાનો માર્ગ છે. એવા કોઈ મરેલા ભેટે ત્યારે, સદગુરુ મરેલા અને શિષ્ય મરવાની તૈયારી કરવા વાળા, હા હા, સુરા અને પુરાનો જ્યારે ભેટો થાય છે ત્યારે મરવા આવ્યા હોય શિષ્ય કહેવાય, અને જે આપણને માર્યા વગર જવા ના દે ગુરુ કહેવાય. યાદ રાખજો, મરવા આવ્યા હોય, બચવા નહીં. આખી એ અહંકારની વૃત્તિ બચાવવા આવ્યા હોય તેનું કામ નથી ગુરુના દ્વારે. અને તો મૂર્તિ પૂજા કરવી જોઈએ, ભગવાન કૃષ્ણ રામની મૂર્તિ બનાવીને પૂજા કરવી જોઈએ. સદગુરુ પાસે તો જવું છે, એને એ મરવું હોય મટી જવું હોય તો આ રસ્તો લેવો જોઈએ, નજીક હોય તો જવું જોઈએ. હા, નકર ગુરુ પૂનમે પૂનમે હારા આપણે, કોઈ બીજી ચિંતા નહીં. કંકુ સમિતિનું ને કપાળ બાપજીનું, પણ નજીક જવું છે. એને તો હંસા ભમરી જેવી રે જેની ભાવના, આપી રૂપ રે પોતાના રાજી થાય, દુર્લભ એવા સંત છે. જ્યારે એની માતાને, જ્યારે કોઈ માતા એના બાળકને શણગાર કરતી હોય ને એ વખત તો કેટલાય ચૂંટલા ભલને, પણ પછી શણગાર કરી રહે ને બધા એને ખભામાં લે, કોઈ એને તેડે, કોઈ એને ફરવા લઈ જાય, એમ સદગુરુ પણ શિષ્યને શણગાર કરતા હોય છે. ત્યારે તો એટલા ચૂંટલા ભરે ને, એટલા ચૂંટલા ખાય એનું કામ છે. બા પછી તૈયાર કરી લે ને, પછી તો એવા સદગુરુના શિષ્યને આખું જગત હાથમાં ને હાથમાં રાખે છે. અહીં ખાઓ, અહીં બેસો, અહીં જાઓ, પણ એના પહેલાં કેટલાય ચૂંટલા બાવાજીના ખમી ગયો હોય એનું કામ છે. પેલી એક વાર્તા નથી, દ્વારકાધીશની મૂર્તિ એક દિવસે ખડખડ હસવા માંડી. મંદિરમાં કોઈ નહોતું, પૂજારીને ખબર હતી કે આજ કોઈ નહીં આવે. પૂજારી તો ક્યાં ભગવાનને પ્રમાણે જ છે, એ તો એમ જ જોવે છે આજે કયો વાર છે, બસ આજે આવશે કે નહીં આવે. તો કે આજે કોઈ નહીં આવે, એ એસી ચાલુ કરીને ઉપર સૂઈ ગયો હતો. અને મૂર્તિ એકલી પડી તો દાંત કાઢવા માંડી. અમે દાંત કાઢતી કાઢતી પગથિયું હતું, એ પગથિયાને દાંત કાઢીને કહે છે, હસે છે કે પગથિયા ભાઈ આપણે બંને એક જ કુળમાં જન્મ્યા છીએ, તું જે પથ્થર તું અંબાજી માર્બલ ને હું અંબાજી માર્બલ, એટલે કે વાત સાચી છે. પછી સામડિયોજી બોલ્યા, પણ એમ કે દાંત તું શું કરવા કાઢે છે? પગથિયું કહે છે, દાંત કેમ કાઢે છે? આ તો રોવાનો અવસર છે, મને રંગ રડું આવે છે. દાંત તું કાઢે પણ રડું મને આવે છે, પગથિયું કહે છે. આપણા બંનેનું ગોત્ર એક છે, આપણે બંને એક જ માર્બલમાંથી નીકળ્યા છીએ, અને જે આવે મારા ઉપર ચંપલ ઉતારે છે, અને તારા ઉપર કેટલી ષોડશોપચારની પૂજા થાય છે. મેં કોઈ સારા જ્યોતિષને બતાવ્યું હોત તો એ સારું, કે આ બેનું પ્રારબ્ધ કેમ અલગ, જન્મ તારીખ એક છે ને જન્મનો સમય એક છે ને પ્રારબ્ધ કેમ અલગ છે. એટલે મૂર્તિ કહે છે તું ભૂલી ગઈ, પથ્થરને કહે છે આપણું બેનું જન્મ તારીખ પણ એક, એક જ માર્બલમાંથી નીકળ્યા હતા, એક જ માલ હતો, એક જ કોટા, અને એમાંથી આગળ નીકળ્યા હતા આપણે. પણ જેવા આપણને એક જ વેપારી એક લઈ ગયો, પણ એક ટાંચણું માર્યું ને તો તૂટી ગયું, અને તારું એને પગથિયું બનાવી દીધું, અને મારા ઉપર ટાંચણા મારતું ગયું, પણ હું સહન જ કરતું ગયું. ગમે એટલા ટાંચણા માર્યા પણ તૂટ્યું નહીં, અને એણે મારામાંથી મૂર્તિ બહાર કાઢી જ આવી. લાખો લોકો
એ રણછોડ રાયની મૂર્તિ માનીને મારા દર્શન કરે છે, ટાંચણા કહી ગયું છે, અને તું તું એક જ ટાંચણામાં તૂટી ગયું છે, તને પગથિયું બનાવી દીધું. એમ ગુરુના દ્વારે આપણે જઈએ, એક ટાંચણામાં તૂટી જશું તો એ મંદિરના બહાર તો નહીં જ મોકલે, યાદ રાખજો. પણ આ ગુરુની નજરમાં આવી ગયા છે, એક ટાંચણામાં તૂટી જશું તો એ મંદિરના બહાર તો નહીં, પણ બિલકુલ ગુરુના મૂર્તિ રૂપ થઈ જવું છે. તેને આખી અહંકાર મારવાની પ્રક્રિયામાં કોઈ પ્રક્રિયા હોય તો તે ગુરુ શિષ્યની પ્રક્રિયા છે, યાદ રાખજો. ગુરુ શિષ્યની યુક્તિ વગર જ્ઞાન ટીક નહીં શકતા, અભાનાત્મક આવરણ દૂર નહીં હો શકતા. ક્યાં શબ્દો કો સત્સંગ કહા જા સકતા? અરે શબ્દો તો એક બહાનું છે સદગુરુની પાસે બેસવા માટે, પ્રશ્ન પણ એક બહાનું છે. બહાના હોતા શબ્દો મેં સત્સંગ નહીં હોતા કભી, બહાના હોતા કિસી બહાને તો બેઠના. જેવી રીતે મુકેશભાઈના આજે દિનેશભાઈ જમવા બોલાય, અરે જમવાનું તો બહાનું છે, મુકેશભાઈને પ્રશાંત મૂર્તિને જોડે બેસવું છે, જમવાનું બહાનું કર્યું, એમાં શબ્દો તો બહાના છે. આપણા બધાને સદગુરુ પાસે બેસવાના. હા, સદગુરુ પ્રવાહિત થઈ જાય છે શિષ્યના હૃદયમાં, પ્રવાહિત થઈ જાય છે, ધોધ પ્રવાહિત થઈ જાય છે. સત્સંગ તે ક્ષણે ઘટે છે, પણ એ સદગુરુને પ્રવાહિત થતા કોણ રોકે છે? આ જ પંચદશીના શ્લોકમાં આવેલી અહમ વૃત્તિ રોકી લે છે. જો કભી ભાવ કરતી હે, કભી અભાવ કરતી હે, કભી સંશય કરતી હે. આખું ટ્રેક્ટરનું ટાયર હોય પણ વાળ જેટલો દોરો રહી જાય ને તો એ વાર નીકળી જશે. વા એમ સદગુરુમાં એક વાળ જેટલો પણ સંશય રહી જાય છે, બાત નહીં બન શકતી. અપને હૃદય મેં સદગુરુ કો હમ પ્રવાહિત નહીં કર સકતે, શબ્દો કો ઝેલ સકતે, શબ્દો કે અધિકારી નહીં બન સકતે. શબ્દો કી ગતિ શબ્દ તક રહે જાતી હૈ, શબ્દાતીત તક નહીં જાતી હૈ. પ્રગટ સદગુરુ કે પાસ જો બેહતે, અપને હૃદય મેં ગુરુ કો પ્રવાહિત હોને દેતે. જુઓ, એક બાળકને જન્માવા માટે ગર્ભાધાન કેવી પ્રક્રિયા છે, એવી જ જ્ઞાનાધાન પણ એક પ્રક્રિયા છે. સદગુરુની દ્રષ્ટિથી, સ્પર્શથી, સંકલ્પથી. તો કભી કભી જો અપને બ્રહ્મ સ્વભાવ મેં જગ ગયે હોતે હૈ, ઉનકે હૃદય મેં એસા કોઈ સંકલ્પ ફુરિત હોતા હૈ અપને લીએ, તો કે કેમ આપણા ઉપર ફુરિત થતું નથી? એ આપણી અહંતાની આડ સામે આવે છે, ટકરીને પાછું જાય છે. જેમ તમે મને ફોન કર્યો છે, પણ મારો ફોન તો એંગેજ આવે છે, કાં તો સ્વિચ ઓફ છે. હા, ડાયલ નહીં થતો, એંગેજ આવે છે, સ્વિચ ઓફ છે, અને કાં તો ક્યાંક ચાલુ છે. એમ સદગુરુ તો પ્રવાહિત થવા માગે છે, આપણામાં ઉતરવા માગે છે નંદુબા, પણ એ આપણી અહમ વૃત્તિ જે આ શ્લોકમાં ગણાવવા આવીએ ક્યાંક ના ક્યાંક ગુમે છે. તો કે આ શબ્દો છે સાક્ષાત્કાર કર લોગે. શબ્દ તો કદી માપ જ આવે એવું નથી, કયું માપ હશે, કૂંચી મારા મિરમ ગુરુને હાથ. કદી એકનું એક સદગુરુ પાસે ના આવે. ત્રણ વસ્તુ માનું દૂધ હંમેશા તાજું હોય છે, એમ ગુરુની વાણી એ તાજું હોય છે, તાજી નિત્ય નવીન. જે સીમામાં તમે પહોંચ્યા હોય એ સીમામાં બીજાને લઈ જઈ શકો છો, યાદ રાખજો. અને ગુરુના શબ્દ સાંભળતાની સાથે સમજણ પડે કે ના પડે, પણ તે બ્રહ્મદશાનો સંસ્પર્શ થયા વગર રહે જ નહીં. આ ગુરુની વાણી છે, એ તમને એ સીમામાં સ્પર્શ કરાવી દે છે. પણ કે એ અનુભવ આપણો કેમ નથી બનતો? કારણ કે સદગુરુના શબ્દો આપણા સુધી આવી શકે છે, પણ એની ચેતના આપણા હૃદયમાં પ્રવાહિત થવા માંગે છે, પણ આપણો બની ગયેલો અહંકાર તેને આડ આવે છે. એ મિટ જાતા હૈ જિસકા જ્ઞાન પાના નહીં પડતા હૈ. યાદ રખના, સદગુરુની એક અખંડ સુરતી હોય છે બા, બ્રહ્મ સ્વભાવમાં એક અખંડ સુરતી હોય છે, ખંડિત કદી થતા નથી. પ્રસ્તુત શ્લોક તો બહુ સારો છે, એના જ્યારે પ્રમાણ આવશે ત્યારે જળ ભરત આદિના ઉદાહરણો આવશે, કે ગમે તેવા વ્યવહારમાં પણ તેનું આત્મજ્ઞાન તો દબાતું જ નથી. આ બહુ મોટું આશ્ચર્ય છે, એનું આત્મજ્ઞાન તો કદી નષ્ટ થતું જ નથી. જેસે પાણી પે લકીર, તો કેસે પહેચાના જાય એ સદગુરુ કો કેસે પહેચાના જાય?
સાંભળવા માત્રથી એ સીમામાં જે સીમામાં એ ઉભા છે એમના શબ્દો પણ આપણને તે જ સીમાનો સ્પર્શ કરાવી દે છે. જ્ઞાન ઉનકા એસા નહીં હોતા હૈ, કોઈ સુના હુઆ ઉના હુઆ જ્ઞાન નહીં હોતા હૈ, પડા હુઆ જ્ઞાન ભી નહીં હોતા હૈ. એવા દરિયાના સ્તર ઉપર જીવતા હોય છે, આપણને પણ તે દરિયામાં ગુમ કરી શકે છે. આવો અને પંચદશીકાર બહુ સારો શ્લોક કહે છે અને એની વિસ્તૃત છણાવટ કરી તમે આની કેસેટ પણ સાંભળજો. એ અહમના પેલે પાર તમારી ક્યાં સત્તા છે? સદગુરુ તો ત્યાં છે પણ આપણે ક્યાં ઊભા છે? આ રાયના દાણા ઉપર આખો મેરુ ઢંકાઈનો ઊભો છે. અગળવું હોય તો કેવળ એ સદગુરુ છે. સદગુરુની વૃત્તિ કદી પણ ખંડિત નથી થતી બા, ગમે તેવા વ્યવહારમાં પણ કદી પણ ખંડિત થતી નથી. પણ જેને સાક્ષાત્કાર કરાવવાનો હોય છે ને બા, એવા શિષ્યને યાદ કરીને સદગુરુની વૃત્તિ ખંડિત થાય છે. યાદ રાખ, આ નિયમ છે. કોઈ માને ના માને, મેરે કો આપસે કુછ લેના નહીં હૈ, આપ મુજે કુછ દે ભી નહીં સકતે, યાદ રખના. સહી બાત બોલતા હું, મારે તમારા જોડે લેવું હોય તો હું તમને એવા વળગાડું ને આ મૂર્તિની પૂજા કરો, અહીંયા કરો, અહીંયા કરો, એવા ધંધે લગાડું ને. અવિદ્યામાં અવિદ્યાનો વધારો કરાવું. લેના નહીં હૈ, તુમ જગ જાઓ, તુમ ભી વોઈ હો, જો રામ હૈ, જો કૃષ્ણ હૈ, જો શંકરનાથજી હૈ, જો મેં હું વોઈ તુમ હો. એ તો અજ્ઞાનનો સ્વીકાર કરીને બાપડા થઈ ગયા છો. લઘુતા પણ તમારા અહંકારની છે અને ક્યારેક ગુરુતા પણ તમારા અહંકારની છે. આ બાધિત થતા તમે તે જ છો. કુછ લેના નહીં હૈ તુમારે પાસ, તુમ કુછ દે ભી નહીં સકતે હો. મુજ લેના નહીં હૈ. ક્યું લેના નહીં હૈ? સદગુરુએ જે આપ્યું છે એને વેચતા, આ મારા આનંદને વેચતા. હજુ બીજો જન્મ લઉં તો ખૂટે એવું નથી તેવો શંકરનાથજીનો આ માલ છે. લેના નહીં હૈ આપકે પાસ. તો મેં મારા અનુભવ કહેતા હું, ક્યારેકને જેની વૃત્તિ ખંડિત થતી જ નથી તેવા સદગુરુ ભજનની પલમાં કોઈ શિષ્યને યાદ કરે છે, વૃત્તિ ખંડિત થાય છે. સમજવાનું આ શિષ્યમાં, આ શિષ્યને સાક્ષાત્કાર થાય છે, જ્ઞાન ઉસમે પ્રવાહિત હો જાતા હૈ, પ્રવાહિત હો જાતા હૈ. કુંડલીની એસે નહીં જગતી હૈ, કભી પ્રયત્ન સે નહીં જગતી હૈ. આત્મજ્ઞાન પ્રયાસ સાધ્ય હૈ નહીં, આત્મજ્ઞાન કૃપા સાધ્ય હૈ. ફિર ભી પ્રયાસ તો કરતે રહેના હૈ, ફિર ભી કૃપા સાધ્ય. તત્ પ્રસાદ આત્મયા અચ્યુત, ગીતાકાર કહે છે. હે ભગવાન, તમારા પ્રસાદથી, તમારી કૃપાથી. આખી રામાયણપતિ તોય કહે છે, મેં કૃતકૃત્ય ભય હું અબ તવ પ્રસાદ વિશ્વેશ, તમારી કૃપાથી. કૃપા હી હોતી હૈ કારણ, યાદ રખના, કૃપા હી હોતી હૈ. તો જેની વૃત્તિ કદી ખંડિત થતી જ નથી કોઈ કાળે, ગમે તેવા ઘોર વ્યવહારમાં પણ ખંડિત થતી નથી, તેવા ક્યારેક ભજન ના પડે કોઈ શિષ્યને યાદ કરે છે. ખતમ, બાત ખતમ, બાત ખતમ હો જાતી હૈ, યાદ કરે છે. આ કેવો નાતો હશે બા, એવો નાતો છે, આ એવો નાતો, એવો નાતો છે જો ગુરુ કે સંકલ્પ કે સાથ એક હો જાતે હૈ. જોવા કેટલાક પક્ષી એવા હોય જેને ચકલી પોતાની પાંખોથી સેવે છે, પાંખોથી સેવે. કોઈ કોઈ એવા હોય જેને દ્રષ્ટિથી સેવે છે. કેટલાક પક્ષીઓ પોતાની ઈંડાને દ્રષ્ટિથી સેવે, પણ કાચબી હોય પોતાના ઈંડાને મૂકીને દરિયામાં જતી રહે છે. કાચબી પોતાના ઈંડાને ચિંતનથી સેવે છે. અંડની કમઠ સેવાઈ જેવી વાતી. એમ સદગુરુના તે જ્ઞાનમાં, તેના વ્યક્તિત્વમાં, તેના અસ્તિત્વમાં, એના સ્વભાવમાં, તેના પ્રકાશમાં જે ધીરે ધીરે ઓગળતો જાય છે, સદગુરુનું જે અખંડ ચિંતન છે એમાં શિષ્યનું ખંડ ચિંતન થવા લાગે છે.
આવા શિષ્યને સદગુરુ હૃદયમાં પ્રવાહિત થઈ જાય છે, સાક્ષાત્કાર થઈ જાય છે. નહીં તો જ્ઞાન તો બહાર સે આતા હે ના, વો જ્ઞાન નહીં હોતા હે, વો તો બહાર સે જો લેતે હો ના વો તો અધૂરા હી હોતા હે, પૂર્ણ નહીં હોતા હે. જ્ઞાન તો તભી હે આપકે અંતરતમ અસ્તિત્વ મેં જો જ્ઞાન સત્તા હે, ઉસકો જબ મેં કે રૂપ મેં જાન લોગે સારે કા સારા જ્ઞાન મિટ જાતા હે, અજ્ઞાન મિટ જાતા હે. કોણ થશે એ સત્તા સુધી કોણ જશે, જેના હૃદયમાં જેને દ્વાર ખુલ્લા રાખ્યા છે ગુરુને પ્રવાહિત કરવા માટે. હા, જે મટવાની સંભાવના સાથે ગુરુ કરે છે. ઇશ્ક ઇમ્તિહાન કુછ ઓર ભી હૈ, ઇસ જહાં સે જહાં કુછ ઓર ભી હૈ. જીવતા જીવ તે બ્રહ્મ દશાનો અનુભવ કરી લેજો, આ જ્ઞાનને આદર આપી દેજો. લઘુતા અને ગુરુતાથી પર વારંવારના સ્વરૂપનો અભ્યાસ કરીને, અભ્યાસ બાર બાર દોહરાના ઈ અભ્યાસ, તમારા અચેતનમાં બેસી જશે તમારો અભ્યાસ. એસે હી હો જાઓગે, બ્રહ્મ હી હો જાઓગે. અને યાદ રાખજો, સ્પષ્ટ વચન છે આપ્ત પુત્રોનું તો, કે ગુરુથી કદી શિષ્ય નિપજે જ નહીં, ગુરુથી ગુરુ જ નિપજે છે. અને ગુરુ કદી કોઈને શિષ્ય રહેવા દે જ નહીં, શિષ્ય રહેવા દે ગુરુ જ હોય નહીં. યાદ રાખજો, એ તો ગુરુના પદમાં જ આરૂઢ કરી દે છે. બોલો કૃષ્ણ કનૈયા, રામચંદ્ર ભગવાન, સદગુરુ ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.